अस्ति पूर्वं यो वै वेदांश प्रहिणोति तस्मै तन्हदेवमात्मबुद्धिप्रकाशं मुमुक्षुर्वै शरणमहं प्रपद्ये। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ नमो ब्रह्मादिभ्यो ब्रह्म विद्या संप्रदाय कर्तृभ्यो वंशर्षिभ्यो महद्भ्यो नमो गुरुभ्यः सर्वोपप्लवरहित प्रज्ञान घन प्रत्ययर्थो ब्रह्मैवाहमस्मि ब्रह्मैवाहमस्मि। ॐ नारायणं पद्मभवं वसिष्ठं शक्तिं च तत्पुत्रपराशरं च व्यासं शुकं गौडपदं महान्तं गोविन्दयोगीन्द्रमथास्य शिष्यं श्रीशङ्कराचार्यमथास्य पद्मपादं च हस्तामलकं च शिष्यं तन्तोटकं वार्तिककार्मण्यान् अस्मद्गुरून् सन्ततमानतोऽस्मि। आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेदि मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेव वशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। मनसैवानुद्रष्टव्यं नेह नानास्ति किञ्चन मृत्युस्मृत्युमाप्नोति यः नानैव पश्यति। नेह नानास्ति किञ्चन अहि कोई प्रकारो नाना था द्वैत छेद नहीं जे छेद एक अद्वितीय ब्रह्म छे एक अद्वितीय आत्मा जे छे मनसैव अनुद्रष्टव्यं। आ सत्य ने पोताना मनमा पोतानी बुद्धिमा संस्कृत थे बुद्धि शुद्ध अंतकरण से अनुद्रष्टव्य गुरु ने शास्त्र उपदेश अनुसर ने आ सत्य में दर्शन करव जो यह चेदवेदी अथ सत्यमस्ति नो चेदि वेदी भति विनष्टि ही अनुद्रष्टव्यम जाने का आदेश करे थे कि सत्य में दर्शन करव जो के उपनिषद कैसे यह चेदवेदी अथ सत्यमस्ति जो आ सत्य ना तत्व ना आत्मा ना अही अर्थात आपने जरा मनुष्य देह प्राप्त थयो छे तारे ज आ आत्मा ना तत्व ना दर्शन थाय अथ सत्यमस्ति तो ज जीवन सार्थक छे। नो चेत इह वेरी महति विनष्टि ही आ मनुष्य देह प्राप्त करे छता वा जो आ सत्य ना दर्शन करे वगैरह वे लिए सकृपा है आवे क्या मालूम कि आत्मा ने जाने बगैर हजारों वर्ष सुधी कोई यज्ञ आगादि करे दान करे तपस्या करे अनेक प्रकार ना कर्म करे अनेक पुण्य कर्म करे तो पण एनु पुण्य कर्म जे छे सेवडे क्षीण थवानु छे। अरे आ ज्ञान प्राप्त कर्या वगर जो मनुष्य दी विदाय रहते कृपण छे अर्थात दयनीय छे दयान पात्र छे महती विनष्टि ही अनेक जन्मों जन्म जाने राह जो उभा रहा हो प्रत्येक जन्म एटले अनेक प्रकार दुख
जन्म मृत्यु जरा व्याधि गमे तो मनुष्य नो देह भाव गमे तो उच्च प्रकार देह तो जन्म नु मृत्यु नु वृद्धावस्था नु व्याधि नु मान नु अपमान अनेक प्रकार दुख होना महती विनष्ट है। એટલે કે મનસા એવ અનુદ્રષ્ટવ્યમ, ભગવાન આપણને મન આપે છે, બુદ્ધિ આપે છે, અને બુદ્ધિમાં આ જ્ઞાન પ્રાપ્ત કરવાની ક્ષમતા પણ આપી છે, એના માટે આ ક્ષમતા આપણે કેળવવી જોઈએ। એટલે હવે પછી બસ હવે એ આ ઉપનિષદનો ઉપસંહાર થાય છે। આત્મતત્વ અનુદ્રષ્ટવ્યમ, આત્મતત્વના પરમાત્માના બ્રહ્મના દર્શન કરવા જોઈએ। ब्रह्म केवल छे सवा एश महान अजह आत्मा, एश आत्मा महान, महान छे अर्थात अपरिच्छिन्न छे, सर्वव्यापी छे, सर्वमर्यादा से मुक्त छे, महानतम भूम आत्मानम मत्वा धीरो न शोचति। जारे मनुष्य ने दर्शन थाय छे के हूँ महान छु, आत्मा महान छे, आम प्रत्येक मनुष्य महान बनवानो प्रयत्न करी रह्यो, स्वाभाविक छे, महान बनवानी इच्छा स्वाभाविक छे, एमां कंई खोटुं नथी। अने महान बनवानुं ज आपणने उपनिषद शीखवाड़े छे, परंतु आपणे जे रीते महान बनवानो प्रयत्न करी रह्या छे ए योग्य नथी। आपणे उपाधिना स्तरे महान बनवा मांगे छे, आ उपाधिने महान बनावा मांगे छे, आ शरीरने बलवान बनावा मांगे छे, इंद्रियों तेजस्वी बनावा मांगे छीए, आपणा मनने बुद्धिने आपणे अनेक प्रकार ज्ञान सर्वज्ञ बना मांगे छे। आ प्रकार उपाधि स्तरे अपने महानता प्राप्त सतत प्रयत्न करता हो, महान बनवानी इच्छा तो खोटी नहीं, स्वाभाविक छे, पण जे इच्छा पूरी करवानो प्रयत्न थई रह्यो छे ए पद्धति बराबर नथी। कारण के आ तो उपाधि मर्त्य छे, अल्प छे, तुच्छ छे, एने गमे तेटली महान बनावी तो पण ए अल्प ज रहेवानी। ગમેલા બળવાન બનીને આખા હેવી વેટ ચેમ્પિયન, શું કહે, વજન ઉંચકવાનું વધુ ચેમ્પિયન હોય ને તો એ છે, 500 કિલો કેટલું ઉંચકાય, 1 કિલો વધારે મૂકીએ તો પછી ના ઉંચકાય, માઉન્ટ એવરેસ્ટ ચડી જઈએ પણ 100 મીટર ઊંચો તો ના ચડે। અર્થાત ગમે તેવી સિદ્ધિઓ પ્રાપ્ત કરીએ તો પણ એમના માનવું કે સિદ્ધિઓ તો આપણે સંતોષ થશે, સિદ્ધિઓ પ્રાપ્ત કરવામાં ખોટું નથી, જો એ સિદ્ધિઓનો સદુપયોગ કરાવે સારો, જો ભગવાનની સેવા કરવા માટે, લોકોની સેવા કરવા માટે સિદ્ધિનો ઉપયોગ કરાવવા તો સિદ્ધિ બહુ સારી। પરંતુ આપણે એમ માનતા હોઈએ કે આ બળને કારણે, સિદ્ધિઓને કારણે, મહાનતાને કારણે હું સંતુષ્ટ થઈશ, એ નથી બનવાનું। પરંતુ મહાન તો વાસ્તવમાં આત્માનો સ્વભાવ છે, મહાનતમ એવો આત્માને મત્વા, એ જાણે છે કે હું જે મહાન બનવાનો પ્રયત્ન કરી રહ્યો છું એ વાસ્તવમાં મહાન છું જ। આ દેહ ઇન્દ્રિયો હું અવભાષક છું, સાક્ષી છું, શિવોહમ શિવ છું, મહાન છું। એ મહાન અજ આત્મા અજન્મા છું, આત્મા અજન્મા છે, દેહનો જન્મ છે, હજુ નિત્ય શાશ્વત એમ પુરાણ હે, હું સતત પીડાઈ રહ્યો છું, દુઃખી થઈ રહ્યો છું, ઘરે તમારું મૃત્યુ થશે, અરે વા ધોવા થવા માંડ્યા, વૃદ્ધાવસ્થા આવવા માંડી, બધી વસ્તુ દુઃખ। ભલે આપણે દર વર્ષે આપણી વર્ષગાંઠ ઉજવીએ, શેના માટે ઉજવીએ છે ભગવાન જાણે, અરે 1 વર્ષ ગયું, મૃત્યુ જેટલા વાર નજીક પહોંચ્યા, પણ મને એ ભૂલાવી દેવા માટે આપણે ઉજવતા હોય છું કે જેથી એ વસ્તુનો સામનો ના કરો, કે 1 વર્ષ ગયું, એ વર્ષમાં શું આપણે પરાક્રમ કર્યું એ પણ આપણે વિચારીએ નહીં, કારણ કે નહીં હોય પછી દુઃખ જ થાય। ચાલો એને કદાચ હોય છે વર્ષ ભગવાન આપે, એને ઉજવીએ, આપણે વાંધો નથી। આમ જન્મ દિવસ ઉજવીએ ત્યારે ભગવાને હવે આપણને જે આપ્યો દિવસ એને ઉજવીએ તો સારું જ છે, વાસ્તવમાં એ તો બધા દેહ અને જન્મ છે, અજ હે અજન્મા છું, સવાયશ મહાન અજ આત્મા યોયમ વિજ્ઞાનમય, જે વિજ્ઞાનમય છે, વિજ્ઞાન સ્વરૂપ છે, ચૈતન્ય સ્વરૂપ છે, પ્રાણેશુ, આ બધું ઉપક્રમમાં કહેવામાં આવ્યું। જનક રાજાએ પ્રશ્ન પૂછેલો, કતમા આત્મા, હે યાજ્ઞવલ્ક્ય, આ બધામાં આત્મા કોણ છે, એ છે વિજ્ઞાનમય,
प्राणेशु हृद्यंतर ज्योतिष पुरुष है। आ इंद्रियों ने मध्य इंद्रियों करता भिन्न इंद्रियों और प्रकाशक, आ बुद्धि में रह लो बुद्धि करता भिन्न बुद्धि न प्रकाशक, विज्ञान में चैतन्य स्वरूप अंतर ज्योति, आज अंदर रहली बाहर ली जो भी सर्व अवभाषक छे, ये स्वयं प्रकाश छे सर्व अवभाषक छे, हृदय आकाश तस्मिन क्षेत्र आ परमात्मा क्या रहेलो छे तो सर्वत्र रहेलो छे, छता पण हृदय में अर्थात बुद्धि शुद्ध अंतःकरण में विशेष दर्शन तथा होने कारण एम कहवाय के जाए कि आ परमात्मा शुद्ध अंतःकरण में रहेलो छे, सर्वस्य वशी सर्वस्य ईशान है सर्वस्य अधिपति ही। जे वाचक में ब्राह्मण मां गार्गी ने कहा मारू ये सेवा अक्षर से प्रशासन है गार्गी सूर्य चंद्रमसौ विद्रुत तिष्ठत है, हे गार्गी अक्षर अर्थात अविनाशी परमात्मा ने आज्ञा मां सूर्य चंद्रमा वगैरह पोत पोतर स्थान धारण करायेला स्थित से सर्वस्य वशी, बस एनाज संदर्भ में कैसे आ सर्व वश करना है, सर्वस्व ईशान है सर्व ईश्वर से सर्वस्व अधिपति ही अब नियंत्रण करना है, क्या वो वशी हो पर ईशान ना हो, ईशान हो पर अधिपति ना हो, अब स्वतंत्र से जे कोई ना अधिपत्य मान अधिक सर्व अधिपत्य करना है, अर्थात जो कोई ना वाला नियंत्रित नहीं सर्व नियंत्रण करना है, तो धर्म क्या आवे या परमात्मा सर्व नियंत्रण करना से तो मानव के हाथ में के दंड लेने उभेलो छे अने बधाने पोतानी धाक धमकी ने नियंत्रण करना छे, धाक धमकी ने कहवाय घणे उपनिषद पण कहे छे भयादस्य अग्निस्तपति अने भय से अग्नि प्रज्वलित रहे छे, वज्र मुद्यतम एवा जाणे के एक हाथ में वज्र लेने ऊंचू कर न उभेलो एम परमात्मा बधाने नियंत्रण करे एवं नहीं, सन्निधि मात्र थी असर नियंत्रण में रहे सदा पर आ जगत नियंत्रित छे, बड़ा आप कही कि नियंता छे ईश्वर छे शासक छे बधन अधिपति छे स्वामी छे स्वतंत्र छे, सह न साधुना कर्मणा भूयान न एव असाधुना करियान, आत्मा जब हूं न साधना कर्मणा भूयात ये पुण्य कर्म ने कारण कहीं मोटो थतो नहीं महान बनतो नहीं, नए असाधना कनियान के पाप कर्म थी घटी जतो वा नहीं, आ जरा जोखमी वस्तु आप लोग क्या पर हवा कही रहा है कि आत्मा पुण्य कर्म थी वधतो पण नहीं के पाप कर्म थी घटतो पण नहीं, बहुत सारा थोड़ी स्वामी बस पुण्य कर्म थी वधतो नहीं पाप कर्म थी घटतो नहीं, तो सुकम पुण्य कर्म की चिंता करवी सुकम पाप कर्म थी दूर रहू, आ पुण्य पाप कसा नहीं असर आत्मा पर थती जना तो पछी शा माटे आग्रह राखो कि पुण्य कर्म ज करवू जोईए अने पाप कर्म न करवू जोईए, वात साची छे, अन्यत्र धर्मात अन्यत्र धर्मात अन्यत्र अस्मात कृता कृता, એ ધર્મથી પણ છે અધર્મથી પણ છે, સાચી વાત છે આ ધર્મ અધર્મ કશાની અસર નથી, જે ધર્મમ અધર્મમ છે ઉભે સત્યાનૃતે તેજ ઉભે સત્યાનૃતે ત્યક્ત્વા યેન તેજસી તત્યજ, ધર્મનો ત્યાગ કર અધર્મનો ત્યાગ કર પહેલા પછી ધર્મનો પણ ત્યાગ કર, અસત્યનો ત્યાગ કર સત્યનો પણ ત્યાગ કર, આ સત્ય ને અસત્ય धर्म दानवा भाव त्याग कराया पी जो त्याग करना तू जान, आम उपनिषद आप कहे कि आत्मा सर्वभी अतीत है, पुण्य न पाप धर्म न धर्म न पुण्यम न पापम न सौख्यम न दुखम, पुण्य पाप सुख दुख कशु मने नहीं, अर्थ नहीं कि आपने पाप करवानो मैं यू हेतु, पर छेवटे आ पुण्य कि पाप ए प्रकार अभिमान जो मुक्त होवुं पड़े, हूँ धर्मात्मा छु हूँ पुण्यशाही छु आप एक अभिमान छे, पापी करता पुण्यशाही हो अत्यंत उत्तम अभिमान नहीं, पर छेवटे ए प्रकार अभिमान अर्थात ए बड़ी मर्यादा छे, मुक्त थवुं पुण्य न पाप
धर्म न धर्म असर मर्यादा से मुक्त अकर्ता आत्मा जिन चर्चा आवश्य एष सर्वेश्वर असर्वम ईश्वर से एष भूताधिपति ही अभूतनो पंचमाभूतनो प्राणिमात्रो अधिपति से एष भूतपाल अवधा प्राणियनो बधा भूतनो समग्र जगतनो पालक से एष सेतु विधरण एषाम लोकानाम असंभेदाय एष सेतु विधरण आ सेतु छे आ भगवान मर्यादा छे अर्थात आ जगत में बधी मर्यादा ए साचवे छे एषाम लोकानाम असंभेदाय जो परमात्मा न हो तो आज ब्रह्मा प्रथा की मर्यादा हो जगत में दरेक दरेक वस्तु पोता मर्यादा में है समुद्र क्यारे पोता मर्यादा नु उल्लंघन न करे सूर्य चंद्र अग्नि तारा पृथ्वी जल तेज वायु आ कोई पदार्थ हो आ कोई तत्व क्यारे पोता मर्यादा नु उल्लंघन करता एष सेतु आ बधा ने धारण करनार आ परमात्मा धारण करनार सेतु समान छे सेतु एटले बंध पानी में बंद बांधो तो पानी बंधाई जाए पानी मर्यादित थी जाए आ पानी ने स्वच्छंद गति से एने मर्यादित करवामां आवे अंतरदा जगत में कोई वस्तु की स्वच्छंद गति नहीं आ बात दा मर्यादित छे अर्थात बधुं मर्यादा में रहे आ जगत में सर्वत्र मर्यादा होवाने कारणे आपणे पण मर्यादा धारण करवानुं कहेवामां आवे छे एक बाजू कहेवामां आवे के स्वामी कशु मन में न राखो बधुं बहार पाड़वुं अपने मनोवैज्ञानिको एम कहे के आ बधी लागणीओ मन में भरी न राखवी जोईए जी लागणी हो बधी व्यक्त करवी जोईए वात साची व्यक्त करवी जोईए तो हमेशा व्यक्त करवामां मर्यादा नुं पालन करवुं जोईए बधी लागणी व्यक्त करवाय आज करीए बधुं मारा मन में कही दऊं तो कोई उभो न राखे मने खरेखर मर्यादा अंदर भोजन की इच्छा खावा की इच्छा है मर्यादा शू खाव शू न खाव पशु बस एमना कहवा प्रमाण बस आप बधु व्यक्त कराया करिए जे फावे तो खाइए जारे फावे त्यारे खाइए जेम फावे तेम खाइए तो पछी ये आपने हानि करना निवड़े मन में आवे तो बोलू पण जेम फावे एम बोलिए जारे फावे त्यारे बोलिए जेटलू फावे एटलू बोलिए जो मर्यादा ना हो तो आपने हानि करना है जेम आपने रस्ता पर मोटर गाड़ी के आप वाहन चलावता हो तो मर्यादा गति मर्यादा लाल लाइट आवे मर्यादा उभा रहा डाबी बाजू चलावा जमी बाजू नहीं मर्यादा हो जरा मर्यादा हो तेरे व्यवस्था जवाय रहे तेरे संवादता जवाय रहे अंतरे आप रक्षण थाय अन्य रक्षण थाय पोता हित सदाय अन्य हित सदाय एक मनुष्य एवो छे जेने मर्यादा नु उल्लंघन करवानी स्वतंत्रता जेटला कहेवामां आवे छे जगत में बीजो कोई पदार्थ बीजो कोई प्राणी जीव जंतु कोई तत्व जड़ के चेतन पोतानी स्वतंत्रता मर्यादा में रहे छे स्वामी कोई मर्यादा में रहता गायो क्या एम के दीकरी ने गाय दौड़े न जाए कशु कोई फावे न जाए बधा लोग कोई दौड़े जत नहीं अरे तो पछी सहन करवू पड़े कदाच कोई पोतानी गाय ने बिचारी ने शू खबर स्वामी जी गाय एटले बधा लोग गामडे पोताना घेर पासे जवू जोईए पेला क्या गायो ने पासे मोकली दे बराबर छे ये आपणा प्रदेश में आपणा एमना प्रदेश में कहेवा मुश्किल छे આપણે મચ્છર આવે ને કીડીઓ આવી આપણા પ્રદેશમાં આવે પણ કોણ કોના પ્રદેશમાં છે ગાયને શું ખબર કે હું ક્યાં ઉભી છું એવું નથી ગાય આપણે આપણા વાહનોને રોકવા માટે ઉભી છે એવું નથી બિચારે એને ઉભાનું સ્થાન નથી કોઈ જગ્યા કોરું સ્થાનમાં તો ઉભી એવું નથી કે આપણા વાહનને જોઈને જ આવે છે એવું નથી પણ મર્યાદા રાખે જ ખરી આપોઆપ બધી એટલે પેલા રોડ બ્લોક થઈ જાય છે રોડ ડિવાઈડર થઈ જાય છે બધું થઈ જાય છે ભલ ભલા લોકોએ પોતાની ગતિ બંધ મર્યાદિત કરી નાખવી પડે બસ વાળો કે ટ્રક વાળો હોય ગાયનો ટોળો ભરો તો ક્યાં જવાના જેમ ગાયો કો ટ્રાફિક મર્યાદિત કરે છે ને એ ભગવાન બધું મર્યાદિત રાખે એષ સેતુ વિધરણ એષામ લોકાનામ અસંભેદાય પૃથ્વીલોક પોતાના સ્થાને છે
अंतरिक्ष पोताने स्थाने से, स्वर्ग पोताने स्थाने से, सर्वस्व पोताने स्थाने से। स्थाने भी वस्तु शोभ है, स्थान भ्रष्ट था तो वस्तु नाश हो गए, अवायन स्थान है तो शोभ है, न कहना स्थान है शोभ है, वस्तु ने स्थान है शोभ है। आप रखाना परमात्मा आचार्य दे परमात्मा ना स्वरूप नु संक्षेप में उपसंहार करने हमें अपने साधन कैसे गई काले छिल्ले काम आवे के जनक राजा कहो के सोहम भगवते सहस्रम ददामी थी। हे भगवान आपने 1000 गाय आपू छू, पर ये जनक राजा है पूरे पूरी पोतानी जात ने आपी नहीं दीधी, हजी जनक राजा ने कई अपेक्षा है तो परमात्म तत्व नो तो उपदेश थी गो एम बाकी नहीं रहे तो शु अपेक्षा है एने मारे नु साधन संन्यास एने मारे नु साधन छे। तो उपनिषद आपने संन्यास नो उपदेश करे छे, ये उपदेश करवानी आवश्यकता है, साधन नो उपदेश करवो जोईए इतना मारे आ प्रवचन चालू रह्यु। अने शंकराचार्य मारे समझावे छे क्या वेद में जे बे विभाग छे, एक कर्मकांड विभाग अने ज्ञानकांड विभाग, शु संबंध है तो कर्म कांड है ज्ञान मार्ग साधन है। भगवद गीता में कहम सर्व कर्माखिर पार्थ ज्ञाने परिसमाप्त, हे पार्थ आ सर्व कर्म ज्ञान में परिसमाप्त थे। आप जीवन में कर्म नो शु भाग होव जो एटले कर्म नु शु स्थान होव जो ज्ञान नु शु स्थान हो आप समझ के छेवटे जे कर्म आप करता हो फरज बजावता हो सदाचार आचरण सत आचरण करता हो बधु जरूर करव जो ए बधु शेने मारे यज्ञ करता हो दान करता हो तपस्या करता हो सत्कर्म करता हो सदाचार नु जीवन जीवता हो जरूर करव जो अवशन माटे छे वडे ज्ञान माटे छे। तो हवे आ रीते एनो उपदेश आ संन्यास नो उपदेश करवा माटे हो पछी ना केटला का फकराओ छे तो जो 23 पाना पर पहला वाक्य मां कहे छे, आ बधा मां बहु प्रसिद्ध वाक्य छे, तमे एतम वेदानु वचनेन ब्राह्मणाः विविदिशन्ते यज्ञेन दानेन तपसा अनाशकेन एतमेव विदित्वा मुनिर्भवते एतमेव प्रव्राजिनः लोकमिच्छन्तः प्रव्रजन्ते। तो समग्र कर्म कांड छेवटे आ ज्ञान कांड उपनिषद माटे छे। आ प्रकारनो क्रम छे आपणा शास्त्रोमां के पहला कर्म कांड पछी ज्ञान कांड, एटला माटे आ ज्ञान कांड ने उपनिषद ने वेदांत कहेवामां आवे छे। वेद अर्थात कर्म कांड ना अंत में आव्यो होवाना कारणे आ शास्त्र ने उपनिषद ने वेदांत कहेवामां आवे। अपना अपनी आश्रम व्यवस्था में पहला गृहस्थ आश्रम पछी संन्यास, आम गृहस्थ आश्रम संन्यास पूर्व तैयारी रूप है। युवा कहवा हेतु गृहस्थ आश्रम कर्म माटे छे, भोग माटे छे, सेवा माटे छे, पर छेवटे बधुं अपने कर्म जो गृहस्थ आश्रम है विवेकपूर्वक जीव्य लिविंग इंटेलिजेंटली अपने इंटेलिजेंटली अर्थात विवेकपूर्वक जीवी बुद्धिपूर्वक जीवी तो आप रोज वरोज जीवन जैसे अपने उन्नति साधन बने रीते अपने ज्ञान माटे संन्यास माटे निवृत्ति माटे तैयार थे। निवृत्ति पछी शुं बहु मोटो प्रश्न थई जाय छे, निवृत्ति पहला कशुं कर्युं हो तो निवृत्ति पछी शुं आ प्रश्न अपने ना जन्मे नहीं तो शुं करीए गाणा थई गया आपणे निवृत्त थी गया वीआरएस लाइ लीधु क्या पेलो आम दल्लो देखा ने एटले वीआरएस लाइ ले
કેટલા વર્ષ નોકરી કરી ગઈ, એટલા મહિનાનો, એનાથી બમણા મહિનાનો, આખી દુનિયામાં આ પ્રકાર. મેં જયારે વર્ણન કર્યું કે હિન્દુસ્તાનની અંદર નિવૃત્ત થનાર લોકોને કેવા જાતનો લાભ મળે, ત્યારે લોકોને આમ આંખો પહોળી થઈ કે શું, જેટલા વર્ષ કામ કર્યું એના કરતા બમણા મહિનાનો પગાર કોઈ સાંભળ્યું નથી. એટલે અઠવાડિયાનો પગાર મળે તો અમેરિકા જેવા દેશમાં નિવૃત્ત થાવ તો એટલા અઠવાડિયાનો પગાર ના મળે. એટલે બમણા મહિનાનો પગાર, પાછું પ્રોવિડન્ટ, પાછું ગ્રેજ્યુએટ, પાછું ફલાણું ઢીકણું, સ્વામીઓને 18 લાખ મળ્યા, 20 લાખ મળ્યા, 22 લાખ મળ્યા, એ જોઈને માણસ નિવૃત્ત થઈ જાય. પછી શું, 18 લાખ એ ખાવાના છે, એનું વ્યાજ ખાય છે, એ બિચારો અડધું થઈ ગયું આજકાલ તો. એટલે એ ગણતરી બહુ ખોટી પડી ખરેખર લોકો બહુ, પણ કઈ કરવાનો શું. એટલે પાછા બેંકમાંથી પાછા ફરી બેંકમાં જાય રોજ પાછા, શેને વડાવ ગપ્પા મારા મળી જાય. પહેલા પેલી વાર, પહેલા ટેબલની ડેસ્કને આ બાજુ બેસો, હું પેલી બાજુ બેસનારા થઈ ગયા. અને પહેલા અહીં બેસીને જે પ્રકારનું વર્તન બીજા સાથે કરતા હતા એ પ્રકારના વર્તનના ભોગ બન્યા છે, એવું થઈ ગયું. દયનીય સ્થિતિમાં આવી જઈએ. જો આપણે નિવૃત્તિ કોઈ સામાન્ય વસ્તુ જ નથી, નિવૃત્તિ માટે તૈયાર ના હોઈએ તો આપણે બહુ દયાજનક સ્થિતિમાં આવી જઈએ. એટલે ગૃહસ્થ પ્રવૃત્તિ, ગૃહસ્થાશ્રમ પ્રવૃત્તિ જે છે એ નિવૃત્તિ માટેનું સાધન છે, જો આપણે પ્રવૃત્તિ વિવેકપૂર્વક કરીએ તો. તમે એકદમ વેદાન વચન બ્રાહ્મણ વિવિધિશંતિ, આ બ્રાહ્મણો ક્ષત્રિયો વૈશ્ય બધા બ્રાહ્મણ શબ્દ વાપર્યો છે, પણ મનુષ્ય કોઈ પણ વિચારશીલ મનુષ્ય, વિવિધિશંતિ વેદિતુમ ઇચ્છંતિ, બ્રાહ્મણ અર્થાત વિચારશીલ વિવેકી મનુષ્ય. આ વિવેકે મનુષ્ય શું ઈચ્છે? યજ્ઞે ને દાને ને તપસા અનાશકે ને વેદાન વચને ને, વેદાન વચને ને પ્રકાશમાનમ, આ વેદ વડે જે પ્રકાશિત થયેલું છે તત્વ, તદ વિવિધિશંતિ, એ તત્વનું જ્ઞાન પ્રાપ્ત કરવા ઈચ્છા ધરાવે છે. બહુ સુંદર વસ્તુ કહી, યજ્ઞે ને દાને ને તપસા અનાશકે ને, આ જીવનમાં ત્રણ વસ્તુ કહેવામાં આવી. પ્રત્યેક મનુષ્યના જીવનમાં ત્રણ કર્તવ્ય છે, યજ્ઞો દાનમ તપસ્યૈવ પાવનાનિ મનીષિણામ, યજ્ઞ દાન તપઃ કર્મ ન ત્યાજ્યમ કાર્યમેવ તત. ભગવદ્ ગીતા ભગવાન કહે છે કે યજ્ઞ દાન તપસ્યાનો ક્યારે ત્યાગ ન કરવો જોઈએ, કાર્યમેવ તત, આ ત્રણ તો જીવનમાં હોવા જ જોઈએ, અને નિત્ય કર્મ કહેવામાં આવે. ટૂંકમાં વેદમાં દરેક દરેક મનુષ્ય માટે જે કર્મનું વિધાન થયું છે કે આ કરવું જોઈએ, બહુ બધું કહેવામાં આવ્યું છે. બધાનો આપણે છેવટે એ બધાને સંક્ષેપમાં કહેવા ઈચ્છીએ તો વેદમાં શું કહેવામાં આવ્યું છે, આપણા જીવનમાં મુખ્યત્વે શું હોવું જોઈએ? યજ્ઞ દાન તપસ્યા, યજ્ઞ ને દાને ને તપસા અનાશકેન, નાશકેન, એવું તપશ્ચર્યા ન હોવી જોઈએ કે નાશ થઈ જાય, અનાશકે નાશ ન થાય એવું, અથવા અનશન, એકદમ ભૂખ્યા રહેવું નહીં પરંતુ મર્યાદામાં રહેવું, તપશ્ચર્યા હોવી જોઈએ જીવનમાં. ચાલો યજ્ઞ હોવું જોઈએ, દાન હોવું જોઈએ, તપશ્ચર્યા હોવી જોઈએ, બસ આનો અનુવાદ ભગવદ્ ગીતા ભગવાન કરે છે. યજ્ઞ દાન તપઃ કર્મ ન ત્યાજ્યમ કાર્યમેવ તત. શા માટે આ યજ્ઞ દાન તપશ્ચર્યા ન ત્યાગ કરવા જોઈએ, શેને માટે? યજ્ઞો દાનમ તપસ્યૈવ પાવનાનિ મનીષિણામ, કારણ કે આ કર્મ આપણને પવિત્ર કરનારા છે. તો આ ગૃહસ્થાશ્રમ કે પ્રવૃત્તિમય જીવન છે, ગૃહસ્થાશ્રમ કે છે પ્રવૃત્તિમય જીવન, એ પ્રવૃત્તિનો હેતુ છે આંતરિક શુદ્ધિ, આંતરિક પવિત્રતા. એટલા જ માટે કે શુદ્ધિ કે પવિત્રતા બહુ સ્વરૂપ છે, અશુદ્ધિ છે, અપવિત્રતા છે, તો આગંતુક છે. આ રાગ દ્વેષ બધું આગંતુક છે, કામ ક્રોધ લોભ અને અશુદ્ધિ કહેવાય. આ સાત જે પરિબળો આપણી પાસે અયોગ્ય કર્મ કરાવે, અથ કેન પ્રયુક્તો યમ પાપમ ચરિત પુરુષ અનિચ્છન વિવાષણે બલાદિવ નિયોજિત, એવા જે આવેગો આપણામાં રહ્યા છે, જે આપણને આપણા મૂલ્યો વિરુદ્ધ, ઈચ્છા વિરુદ્ધ, આપણા મોહ વિરુદ્ધ,
આપણા મોભાને ગૌરવ ન થાય એવું કાર્ય કરાવે, એને પાપ કર્મ કહેવામાં આવે. એટલે મનુષ્યને ગૌરવ છે અને એ ગૌરવ પ્રમાણે આપણે જીવવું જોઈએ. હા અસ્મિતા, એ ગૌરવ હોવું જોઈએ કે આ તો મારાથી ના થાય, આ મને ના છાજે, આમ પોતાને છાજે એ પ્રકારનું જીવન જીવવું જોઈએ. પરંતુ કમ અને આપણે એવું જીવન જીવવા ઈચ્છીએ પણ છે, દરેક દરેકને ગૌરવવંતું જીવન જીવવું જ ગમે. કોઈને પણ ના ગમે કે પોતાથી અયોગ્ય કર્મ થાય, કોઈને ના ગમે ખરેખર. પરંતુ કમનસીબે આપણામાં એવા કેટલાક પેલા આવેગો રહેલા છે જે આપણને આપણી ઈચ્છા વિરુદ્ધ અયોગ્ય કર્મ કરાવે છે, આપણી પાસે બળજબરી કરાવે છે, બલાદિવ નિયોજિત બળપૂર્વક આપણી પાસે કર્મ કરાવે છે. કામ એ છે, ક્રોધ એ છે, ત્રિવિધમ નરકસ્યેદમ દ્વારમ નાશરમાત્મનઃ કામ ક્રોધ તથા લોભ. કામ ક્રોધ લોભ આપણને અહીંયા જ નરકનું જીવન જીવાડાવે છે. તો બસ આ જે આવેલો છે એ આગંતુક છે, એ આપણો સ્વભાવ નથી. ભલે આપણને કઈ કામી છે અને ક્રોધી છે અને લોભી છે એમ આપણે ભલે કહીએ, પણ એ કોઈ માણસ ક્રોધી નથી, લોભી નથી અને પાપીએ નથી, દુરાચારી પણ નથી. આ કોઈ આપણું સ્વરૂપ નથી, આ તો આગંતુક છે. અજ્ઞાનને કારણે, અવિવેકને કારણે આ બધા દૂષણોએ આપણામાં પ્રવેશ કરી દીધો છે. ધ્યાન ના રાખે તો થઈ જાય. આપણે સમય આપણે આપણે જરૂર પડે ત્યારે કે વારંવાર કે રોજ બરોજ કે યોગ્ય સમયે જો આપણા કમરાને સાફ ના કરીએ તો પછી જાળા બાજી જ જવાના છે ને, એનો સ્વભાવ જ છે. આપણે સાફ ના કે જાળા બાજી જ જવાના. એ બધી ખબર કે આ ક્યારે રૂમ સાફ થયો છે છેલ્લો, ઘરે જઈને અમને ઘણા લોકોની આવી ટેવ હોય, આમ ખૂણા ખાંચર આમ નજર કરે, ખબર પડી જાય અમને કે અહીંયા કેવી જાતનું તંત્ર છે. આપણે પણ જો થયું જેમ રામકૃષ્ણ પરમ દૃષ્ટાંત આપે ને કે પેલા તાંબાના લોટા રોજ રોજ સાફ કરવો પડે, સાફ ના કરીએ તો ડાઘા લાગી જાય. સાફ કરો આમલી ને પેલું આમલી અને મીઠું લઈને સાફ કરો, જાણે સુવા સોન ચકચકિત થઈ જાય, એનું સ્વરૂપ છે. પણ જો ધ્યાન રાખીને સાફ ના કરવામાં સાફ ના રાખવામાં આવે તો અનેક પ્રકારના ડાઘા પડી જાય. એવું જ આપણું અંતઃકરણ ચકચકિત છે, સુવર્ણમય છે, શુદ્ધ છે, પણ આપણે ધ્યાન રાખ્યું નથી. વિવેકપૂર્વક ન જીવ્યા હોય એ પૂર્વ જન્મમાં આ જન્મમાં આ અંત્યારે પેલા ડાઘા પડી જાય, પેલા અસુરો પ્રવેશ કરી જાય. જેમ પેલા કરોળીઓનો સ્વભાવ જ છે, તક જ જોતું હોય તરત જરા કરી ઉભા કરી દે. આ ધૂળનો સ્વભાવ છે, આવી જ જાય. પંદર દાડા પછી કબાટ બંધ હોય ને ખોલીએ ને ત્યારે પણ ખબર એમને કેટલી ધૂળ પેસી ગઈ છે. ધૂળનો સ્વભાવ જ આવી જ જાય, તો અશુદ્ધનો સ્વભાવ આવી જ જાય. આપણે એકદમ સાવધ રહેવું પડે અને જેવી રીતે કપડા પર જરાક ડાઘો પડે ચાનો તરત સાફ કરી ના નાખીએ તો એ ડાઘો પછી જાય જવો મુશ્કેલ છે, તેવી રીતે આ મન પર આવા ડાઘા પડે તરત સાફ ન કરીએ તો પછી મન ડાઘાવાળું થઈ જાય. અંતેથી આપણું જે મૂળ સ્વરૂપ છે, શુદ્ધ સ્વચ્છ પરિશુદ્ધ સ્ફટિક સંકાશન એવા મન છે, સ્ફટિક એવો શુદ્ધ છે, બસ એ આપણા ગૌરવને આપણા સ્વભાવને પ્રાપ્ત કરવો. જેમ બ્રહ્મ સંબંધમાં કહે ને ભગવાનથી બહુ વિખોડો પડી ગયો, જન્મ જન્મ ભગવાનથી વિખોડો પડી ગયો, તેમ જન્મ જન્મને કારણે અનેક બધી અશુદ્ધિ આવી ગયેલી છે. તેથી આપણો ધર્મ શું છે? અશુદ્ધિ દૂર કરવી, યજ્ઞ ને દાન ને તપસા. એને માટે યજ્ઞ દાન તપસ્યા વસ્તુ કહેવામાં આવી. જેનો યજ્ઞ હોવો જોઈએ કે નિષ્કામ કર્મ હોવું જોઈએ, નિસ્વાર્થ કર્મ હોવું જોઈએ, દેવતાને આરાધના હોવી જોઈએ, ઈશ્વરની આરાધના હોવી જોઈએ. અને એની આરાધના કરી એટલે હંમેશા આપણે માંગ માંગ કરીએ કે ભાઈ મને બદલો જ આપતું, એવું હંમેશા ગણતરી જ કર્યા જ કરવાનું, એવું પણ નહીં. નિષ્કામ કર્મ હોવું જોઈએ, કઈક હોવું જોઈએ. ભલે આપણે આખું જીવન નિષ્કામ ન હતો, પણ આપણા જીવનમાં નિષ્કામ કર્મ ને નિસ્વાર્થ કર્મ ને કંઈક તો સ્થાન હોવું જોઈએ. રોજ 100 કર્મ કરતા થોડાક કર્મ કંઈક કરીએ નિસ્વાર્થ કર્મ. યજ્ઞ ને યજ્ઞ હોવું જોઈએ, જીવનમાં ઈશ્વરની આરાધના હોવી જોઈએ, જીવનનું નિષ્કામ કર્મ હોવું જોઈએ, આત્મસમર્પણ હોવું જોઈએ. યજ્ઞ ને સમર્પણ
કઈક સમર્પણની ભાવના હોવી જોઈએ, કઈક આત્મસમર્પણ હોવું જોઈએ, દાન એને દાન હોવું જોઈએ. આ જીવનમાં આપણા જીવનમાં એ પ્રકારની સભાનતા હોવી જોઈએ કે કેટલા બધા લોકો છે બહુ જરૂરિયાતવાળા છે. ભગવાન આપણને ઘણું આપેલું છે અને ઘણા બધા લોકો છે જેમની પાસે પૂરતું નથી. દાન એને ઉદારતા હોવી જોઈએ, અર્થાત કોઈ જગ્યા પર હાથ આપણે આગળ કરીએ અને મદદરૂપ થઈએ. દાન પછી ધનનું દાન હોય, તનનું, મનનું, ધનનું, જે પણ કઈક જે કઈ ભગવાન આપણને આપ્યું હોય એને બીજા સાથે વહેંચવું, જરૂરિયાતવાળાને વહેંચવું, આપવું, એવું કે આપણે ઉપકાર કરીએ છીએ, બધું ઉપકૃત છીએ, એ પ્રકારની લાગણી છે કે મને આ પ્રકારે આપવાની તક મળે એ માટે હું ભગવાનનો આભારી છું, એમ કહે. દાન તપસા, વ્યક્તિગત જીવનમાં તપશ્ચર્ય હોવી જોઈએ, સ્વચ્છતા ન હોવી જોઈએ, ઇન્દ્રિયોનો સંયમ હોવો જોઈએ, તપશ્ચર્ય હોવી જોઈએ. આમ ઈશ્વર સાધના સંબંધમાં યજ્ઞ, ઈશ્વરની આરાધના, જગત સાધના સંબંધમાં દાન, જે કે આપણી પાસે હોય એને આપણે અર્પણ કરીએ, અને વ્યક્તિગત જીવનમાં તપશ્ચર્ય, આ ત્રણ વસ્તુ કહી. તો હું જગત અને ઈશ્વર ત્રણ છે ને, જીવ જગત ને ઈશ્વર ત્રણ હસ્તી છે. જીવ અર્થાત મારી સાધના સંબંધમાં તપશ્ચર્ય, જગત સાધના સંબંધમાં દાન, ઈશ્વર સાધન સંબંધમાં યજ્ઞ. યજ્ઞ ને દાને ને તપસા અનાશકે. આ તપશ્ચર્યા શબ્દ આપ કરવાથી એવો જયારે થોડીક ચેતવણી આપે છે કે અમે એવું તપશ્ચર્યા ના કરવી કે પોતાનો નાશ થઈ જાય. પણ મધ્યમ માર્ગ તપશ્ચર્યા. તો આ પ્રકારનું જીવન બ્રાહ્મણ અર્થાત વિચારશીલ કે વિવેકી પુરુષ આ પ્રકારનું જીવન જીવે છે. શેને માટે? વિવેક શાંતિ, વેદ નિચ્છંદી, જેથી પોતાનામાં પરમાત્માને જાણવાની ઈચ્છા જાગૃત થાય. તો આ બ્રાહ્મણ શું ઈચ્છે છે? આ વિવેકી પુરુષે શું ઈચ્છે છે? આપણે વાત કરીએ છીએ ભક્તો શું ઈચ્છે. ભક્તિ પ્રયચ્છ રઘુપુંગવ નિર્ભરામ મે, હે રઘુપુંગવ મને નિર્ભર ભક્તિ પ્રદાન કર. આ રામચરિત માનસમાં આપણે વાંચીએ ત્યારે હંમેશા આ બધા એક જ પ્રાર્થના કરતા હોય. સુગ્રીવ હોય તો મહી જ પ્રાર્થના કરે, વિભીષણ તો મહી જ પ્રાર્થના કરે છે, એક જ પ્રાર્થના, ભગવાન આપના ચરણની ચરણ રજની ભક્તિ પ્રદાન કરો. જ્ઞાનના સંદર્ભમાં આ પ્રકારની પ્રાર્થના, ભગવાન મને જ્ઞાન પ્રદાન કરો. જ્ઞાનની ઈચ્છા મારા હૃદયમાં ભક્તિ જન્મે. વેદાંતની લોકો કોને ભક્તિ કહે? મનમાં જ્ઞાનની ઈચ્છા જન્મે ના મહાન ભક્તિ છે. વેદાંતિ લોકો માટે ભગવાનની ભક્તિ કરવી એટલે શું? ભગવાનને જાણવો, ઈશ્વરને જાણવો, આત્મ સ્વરૂપ જાણવો, એની ઉત્તમ ભક્તિ છે. કારણ કે એ વગર ભગવાનનો અનાદર થઈ રહ્યો છે. હવે ને એમ અપનાય વિષ્ણુ, ભગવાનને ન જાણવાના સતત અપરાધ થઈ રહ્યો છે. વાસુદેવ સર્વમ, સર્વ વાસુદેવ છે, સર્વ પરમાત્મા છે, એને જાણવાના કારણે કેટલો તિરસ્કાર થાય છે ને. અરે હું વાસુદેવ, મારો તિરસ્કાર થાય છે, અન્યનો તિરસ્કાર થાય છે, આ ભગવાન ન જાણવાના કારણે કેટલો અનર્થ થાય છે. ભગવાન જાણવાનો વિષય છે, પામવાનો વિષય નથી, એવું વેદાંત સમજાવે છે. પામવાનો વિષય એટલા માટે નથી કે ભગવાન જ છે. ભગવાન જો ક્યાંક દૂર હોત, અન્યત્ર હોત, તો એને પામવાનો હોત. પણ ભગવાન તો અહીં છે, અત્યારે જ છે, અને આ જ છે. આત્માનમ ચે વિજાણીયાત અયમ અસ્મિ ઇતિ પુરુષઃ. અયમ અસાજ પ્રકાશેયો છે, આત્મ સ્વરૂપે, જગત સ્વરૂપે, જીવ સ્વરૂપે, ઈશ્વર સ્વરૂપે પ્રકાશેયો છે. એ પરમાત્માને જાણો, એ જ એની સૌથી મહાન ભક્તિ છે. ન જાણ્યા પછી કલ્પના કરીએ તો ભગવાનને ન જાણ્યા વગર આપણે એની ભક્તિ કરતા હોય તો પણ કલ્પનાવાળા ભગવાન, કલ્પિત ભગવાનની ભક્તિ છે. ભગવાનને જાણના શ્રેષ્ઠ ભક્ત છે. આર્તો જિજ્ઞાસુરર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. જિજ્ઞાસુ અને પછી જ્ઞાની, આર્ત એવો ભક્ત જે જરૂર ભગવાનને પ્રાર્થના કરે વિપત્તિમાંથી મુક્ત કરવાની,
अर्थार्थी विभक्त है जो पोतानी इच्छाओं पूरी करने प्रार्थना करे। जिज्ञासु एम करता मनुष्य परिपक्व बने, जिज्ञासु भगवान ने जावन इच्छा करे, एना कारण ज्ञानी ज्ञानी बने। आ विविध संधि में बने वस्तु आवे गए, ब्राह्मणा वेद उच्छन्ति, अर्थात जाने से क्या मनुष्य दे ज्ञान प्राप्त करवा मेरा आ मनुष्य देह में उत्तमांग एनु मस्तक, अने मस्तक में भगवान बुद्धि आपेली छे, बुद्धि में विवेक करवानी शक्ति आपेली छे, जेथी आपणे साचा खोटानो सत्य मिथ्यानो आत्मानात्मनो विवेक करी शकीए। एमाटे ज्ञान ए खरेखर मनुष्यनी श्रेष्ठ गौरव छे। ભૂલી શાંતિ પણ આ લોકો જાણે છે આપણું જીવન છે ને જ્ઞાન માટે છે, તો કર્મ જરૂર કરવું જોઈએ, કર્મ એવી રીતે કરવું જોઈએ જેથી એ કર્મ કરતા કરતા છેવટે જ્ઞાનમાં પરિણમે, પછી જ્ઞાનમાં ત્યારે પરિણમે જયારે પેલા જ્ઞાન માટેની ઈચ્છા જન્મે। કોઈ પૂછે કે જ્ઞાન માટેનો અધિકારી કોણ, જેનામાં જ્ઞાનની ઈચ્છા છે, આ જ્ઞાનની ઈચ્છા ક્યારે જન્મે, જન્મે આપણું અંતઃકરણ પેલા અશુદ્ધ થઈ, પેલા કામ ક્રોધ લોભ વગેરે જે અસુરો છે આગંતુક છે, જેમે આપણા હૃદય પર રાજ્ય જમાવેલું છે। જેવી રીતે સીતા માતાને બંદી કરીને રાવણ લઈ ગયો અને પછી રાક્ષસોની વચ્ચે બંદી કેદી કેદ કરવામાં આવ્યા, તેવી રીતે આ મનને કેદ કરવામાં આવ્યું છે, એમને છોડાવો। તો આજે કામ ક્રોધ લોભ કે અસુરો છે, અસુરો દૂર થાય એમના મનતા કારણ શુદ્ધિ, તો આપણા ભક્ત ઉત્પન્ન થાય, ભગવાનનો પ્રેમ ઉત્પન્ન થાય, ભગવાનના જ્ઞાનનો પ્રેમ ઉત્પન્ન થાય, એ આપોઆપ જ જન્મ। માત્ર એની આડે રહેલા જે અવરોધ છે આપણે દૂર કરવાના છે। આમ કર્મ શેને માટે છે, આપણા અંતઃકરણમાં રહેલા અવરોધ દૂર કરવા માટે, રાગ દ્વેષ રૂપી કામ ક્રોધ રૂપી અવરોધ દૂર કરવા માટે વિવિધ સંધિ એમ કરવાને કારણે અંતઃકરણ શુદ્ધ બને અને અંતઃકરણની અંદર આ જ્ઞાન માટેનું મૂલ્ય જન્મે। ધર્મગત જ્ઞાન સૌથી મૂલ્યવાન છે, જે વસ્તુ સૌથી મૂલ્યવાન હોય એને જ વિશ્વ હોવ, જયારે મારા માટે જ્ઞાન સૌથી મૂલ્યવાન બને, અર્થાત બધી ઈચ્છાઓ છે વડે આ જ્ઞાનની ઈચ્છામાં પરિણમે। એતમેવ આત્માનં વિદિત્વા મુનિર્ભવતિ, આત્માને જાણીને એ મુનિ બને છે, મનનશીલ બને છે। મુનિ એટલે મનનશીલ, ટૂંકમાં કર્મશીલ માંથી મનનશીલ બને છે, કેનો ભાવ રહે છે। સંન્યાસસ્ત મહાબાહો દુઃખમાપ્નુ અયોગતઃ યોગયુક્તો મુનિર્બ્રહ્મ નચિરેણાદિ ગચ્છતિ। યોગ યુક્ત મુનિ, ભગવાન કહે છે કે યોગ યુક્ત, આ કર્મ યોગ યુક્ત મનુષ્ય મુનિ બને છે। યોગ યુક્તો વિશુદ્ધ આત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય, આપણું જીવન યોગ જયારે બની જાય ત્યારે વિશુદ્ધ આત્મા અંતરાગણ શુદ્ધ બને, વિજિતાત્મા ધીમે ધીમે આપણે આપણા મનના સ્વામી બનીએ, જીતેન્દ્રિય આપણે ઇન્દ્રિયો વિજય પ્રાપ્ત કરીએ, સર્વભૂતાત્મ ભૂતાત્મા અંતઃકરણની અંદર જ્ઞાન જન્મે, મુનિ ભવતી, અને ત્યારે એ મુખ્ય અર્થમાં મુનિ બને, જ્ઞાની બને, સંન્યાસી બને। એતમેવ પ્રવ્રાજિનઃ લોકમિચ્છંતઃ પ્રવ્રજંતિ, એતમેવ લોકમિચ્છંતઃ પ્રવ્રાજિનઃ પ્રવ્રજંતિ, એતમેવ આ લોકની ઈચ્છા કરને। ઉપનિષદ કહે છે બે પ્રકારના લોક છે, લોક એને કહેવાય જેને પ્રાપ્ત કરવા ઈચ્છતા હોય, એક તો અનાત્મ લોક છે, બીજો આત્મલોક છે। આ બધા જે લોક છે, ભૂ ભુવ સુવ મહ જન તપ સત્યમ, આ બધા લોક છે, અને પ્રત્યેક પછીનો લોક પહેલા લોક કદાચ ચડિયાતો છે, અર્થાત સુખની માત્રા ઉત્તરોત્તર વધતી જાય છે, ત્યાં સુધી સત્ય લોક કે બ્રહ્મ લોક માં તો જાણે કે અમર્યાદિત સુખ ના હોય, પણ છતાં અનાત્મ લોક છે। આ બ્રહ્મ ભુવનાન લોકાહ પુનરાવર્તિનો અર્જુન, માં ઉપયુક્ત કૌંતે પુનર્જન્મ ન વિદ્યતે, ભગવાન કહે છે બ્રહ્મ લોક સુધીના બધા લોક પુનરાવર્તિન છે, અર્થાત
એ લોક પણ જઈને પાછા આવે, આ લોકમાં ગયા લોકો પાછા ચક્કર કાઢે. એટલે એવી અનાત્માની બાબો, અનાત્મા એ સામાન્ય બ્રહ્મ લોક એટલે બહુ ઉત્કૃષ્ટ વસ્તુ છે, પણ અનાત્મા છે. ગમે તો ઉત્કૃષ્ટ હોય તો પણ એ અનાત્મા ક્યારે પણ મને સંતોષ ના આપી શકે. એ તમે એવા આત્મલોક ઈચ્છંત. તો આ પ્રકારની ઈચ્છા જન્મવી, કઈ ઈચ્છા? ઈચ્છા તો છે જ આપણા મનમાં, પણ બધી ઈચ્છાઓ છેવટે આ પ્રકારની ઈચ્છાઓ પરિણામ આવી. આત્મલોકને પ્રાપ્ત કરવાની ઈચ્છા, અનાત્મલોકને પ્રાપ્ત કરવાની ઈચ્છા નહીં. એ તમે લોકમ ઈચ્છંત પ્રવ્રાજન પ્રવ્રજંતી, આ લોકની ઈચ્છા કરીને પ્રવ્રાજન. આ સંન્યાસીઓ સંન્યાસ લે એટલે વૈરા વિરક્ત પુરુષો બસ સંન્યાસ ધારણ કરે છે. સંન્યાસનો અર્થ એ થયો કે બસ બાકીની બધી પ્રવૃત્તિ છોડીને આ એક જ પ્રવૃત્તિને સમર્પિત થાય છે, છે બસ જ્ઞાનને પ્રાપ્ત કરવો, એનું નામ સંન્યાસી. એટલે અત્યારે સંન્યાસનો ઉપદેશ કરવામાં આવે છે. આમ સંન્યાસ આપણે સાંભળીએ એટલે એમ લાગે કે ભાઈ આ પાછું બધું છોડવા માંગે છે વગેરે છે, પણ છોડવા કરતા છૂટી જાય એ પ્રકારની વસ્તુ છે. તો સંન્યાસ બે પ્રકારનું જીવન કહેવામાં આવ્યું, લોકેસ્મિન દુરિધા નિષ્ઠા પુરા પ્રોક્તા મયા નઘ જ્ઞાન યોગીને સાંખ્યાનામ કર્મયોગીને યોગીનામ. પેલું કર્મયોગ અને પછી જ્ઞાન યોગ. યોગીનામ કર્મયોગ હે, સાંખ્યાનામ જ્ઞાન યોગ હે. સાંખ્ય અર્થાત વિરક્ત, કે સંન્યાસી પુરુષ જે હોય છે એ જ્ઞાનમાં રત હોય છે. કર્મરત અને જ્ઞાન રત બે નિષ્ઠા, બે નિષ્ઠાઓ છે. તો એટલે એમ કહેવામાં આવે પ્રવ્રજંતિ પ્રવ્રજેયુ. ખરેખર તો ઉપનિષદમાં કહેવામાં આવ્યું કે આ પ્રકારની ઈચ્છા જયારે જન્મે ત્યારે પછી પ્રવ્રજેયુ, એમણે ખરેખર બધા કર્મ છોડીને સંન્યાસ ધારણ કરી લેવો જોઈએ. પ્રકર્ષેન વ્રજંતિ એદમ આત્માનમ સ્વમ લોકમિચ્છંતઃ. પોતે પોતાની ઈચ્છા કરનારો, આ બધી બહારની અનાત્માની ઈચ્છા, છેવટે ઈચ્છા ક્યાં આગળ ફળીભૂત? આત્માની ઈચ્છા. આત્મલોકની ઈચ્છા કરનારા બધા પ્રકારના કર્મનો ત્યાગ કરે છે, અર્થાત સંન્યાસ લે છે. સંન્યાસ લેવો એટલે બે જવાબદાર બની જવું નહીં. સંન્યાસ લેવો એટલે બસ એ ખરું, બધી જવાબદારીનો ત્યાગ ખરો, પણ એવું નથી. સંન્યાસ અર્થાત જે આત્મજ્ઞાનને ભરેલો છે, અર્થાત જે વિચારશીલ જીવન જીવે છે, જ્ઞાનની સાધનાનું જીવન જીવે છે. તદ વિજ્ઞાનાર્થમ સ ગુરુ વિવાહ વિગચ્છેત સમિત પાણી શ્રોત્રિયમ બ્રહ્મનિષ્ઠમ. એ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે એને ગુરુ પાસે જવું જોઈએ. એ પ્રકારનો સંન્યાસ, એને શાસ્ત્રમાં વિવિધા સંન્યાસ કહેવામાં આવે છે, અર્થાત જ્ઞાન પ્રાપ્તની ઈચ્છા દેલો સંન્યાસ કેમ લેવો જોઈએ? તો એના માટે પછી કહેશે, પછીના વાક્યમાં કહેશે. એ તદ્ધસ્મ વૈ તત્પૂર્વે વિદ્વાંસઃ પ્રજાં ન કામયંતે કિં પ્રજયા કરિષ્યામઃ યેષાન્નઃ અયમાત્મા અયં લોક ઇતિ તે હસ્મ પુત્રૈષણાયાશ્ચ વિત્તૈષણાયાશ્ચ લોકૈષણાયાશ્ચ વ્યુત્થાય અથ ભિક્ષાચર્યં ચરંતિ યા હ્યેવ પુત્રૈષણા સા વિત્તૈષણા યા વિત્તૈષણા સા લોકૈષણા ઉભેહ્યેતે એષણ એવ ભવતઃ. તો ઉપનિષદ આપણે કથા કહે છે, આપણે કેમ કરવું જોઈએ? કારણ કે પહેલા કરવામાં આવ્યું હતું એટલા માટે. એટલે ઘણી વાર કહેવાય એક પદ્ધતિ છે,
આપણને કશું કરવામાં પ્રોત્સાહિત કરવા માટે. જેમ ભગવદ ગીતા ભગવાન કે અર્જુન ને કર્મણૈ વૈ સંસિદ્ધિમ આસ્થિતા જનકાદયઃ. હે અર્જુન, જનકાદયઃ કર્મણૈ વૈ સંસિદ્ધિમ આસ્થિતાઃ. આ જનક વગેરે મહાપુરુષો જેવા રાજાઓ હતા, ક્ષત્રિય હતા. જનક, અશ્વપતિ, અજાતશત્રુ, આ બધા રાજાઓનો ઉલ્લેખ આવે છે. ઉલ્લેખ નહીં, એમનો ઉપદેશ આવે છે આ ઉપનિષદોમાં. કર્મણૈ વૈ સંસિદ્ધિમ આસ્થિતાઃ. એ અર્જુન હવે કર્મ દ્વારા સિદ્ધિને પ્રાપ્ત કરી, મારે તારે કર્મ કરવું જોઈએ એમ કહે, એમનો દાખલો તારે લેવો જોઈએ. લોક સંગ્રામીમાં આપી સંપશન કરતું ન હતી, તારે કર્મ કરવું જોઈએ. એવમ જ્ઞાત્વા કૃતમ કર્મ પૂર્વૈરપિ મુમુક્ષુભિ કુરુ કર્મૈવ તસ્માત્ ત્વમ. એવમ જ્ઞાત્વા પૂર્વૈરપિ મુમુક્ષુભિ કર્મ કૃતમ. હે અર્જુન, આ પ્રકારે જાણીને પૂર્વના મુમુક્ષુએ પણ કર્મ કર્યું હતું, મારે તારે કર્મ કરવું જોઈએ. આપણે ઘણી વાર કહીએ ને, તને ખબર છે તારા પપ્પા શું કરતા હતા, તારા કાકા શું કરતા હતા, તારા મામા એ શું કર્યું હતું, એમ આપણે કહીએ નાના બાળકને. તો કે એને પેલા, એને મારે બહુ માન છે, હું જનક રાજા, હા બરોબર છે, તો મારે ના જેવા થવું છે, અથવા પેલા બાળક ના થવું, મારે કાકા જેવા થવું છે. ખબર છે કાકાએ શું કર્યું હતું, તું પણ એમ કર. આ એને અર્થવાદ કહેવામાં આવે છે. જે પૂર્વમાં બની ગયું હોય એનું આપણે અહીંયા આગળ વર્ણન કરીએ. એમ કરીને આપણે ખરેખર તો કહેતા હોય આમ કરવું જોઈએ, એમ કરીને વિધિ, આ શાસ્ત્રમાં આવી પદ્ધતિ છે કે વિધિનું સમર્થન કરવા માટે અર્થવાદ હોય. અહીંયા અર્થવાદ છે. એ તદ્દસ્મ વૈ તત્પૂર્વે વિદ્વાંસ પ્રજામ ન કામયંતે. એને જાણતા હોવાથી પહેલાના વિદ્વાનોએ પ્રજા અર્થાત સંતાનની કામના ન કરી. સંતાન એટલે આ ત્રણ સાધન કહેવામાં આવ્યા. પુત્રેણે એમ લોક જઈએ હે, કર્મણા પિતૃલોક હે, વિદ્યા દેવલોક હે. કે આ પુત્રથી સંતાનથી આ પૃથ્વીલોક પ્રાપ્ત થાય છે, કર્મથી વૈદિક કર્મથી પિતૃલોક પ્રાપ્ત થાય છે, અને ધ્યાનથી ઉપાસનાથી સ્વર્ગલોક પ્રાપ્ત થાય છે. આવું કહેવામાં આગળ આવ્યું. એ બધી આગળના વર્ષોમાં ચર્ચા થઈ. હવે એનો ઉપસંહાર કરે કે વિદ્વાન વિદ્વાંસ પ્રજામ ન કામયંતે. આ વિદ્વાન અર્થાત આ વિવેક પુરુષો આ કર્મ ન કર્મણા ન પ્રજા ધને, આ કર્મ પ્રજા ધન વગેરે તો આ પૃથ્વીલોક પિતૃલોક સ્વર્ગલોક વગેરે પ્રાપ્તિના સાધનો છે. ન કામયંતે, એ સાધનો ન જોઈએ. કિમ પ્રજા કહીશ્યામ યે શામન અયમ આત્મા અયમ લોક. અમારા ધનથી શું સંબંધ, અમારા ધનની શું નિસ્બત, પ્રજાની શું નિસ્બત, કર્મની શું નિસ્બત, શા માટે અમારે કરવું જોઈએ. યે શામન અયમ આત્મા અયમ લોક. અમારા જેમ વિવેક જાગૃત થયો છે તેમને આત્મલોક જોઈએ છે. હા, જેને અનાત્મલોક જોઈતો હોય જરૂર એ બધી વસ્તુની કામના કરે. અનાત્મલોક જોઈએ એટલે અનાત્મ જો જગતના પદાર્થો જોયું તો આ જરૂર કર્મ કરવું જ પડે, અને કર્મ કરવું એ પ્રકારનું સાધન જોઈએ જ, એમાં શંકા જ નથી. એટલે જ્યાં સુધી આપણા મનમાં જગતની બધી જગતના પદાર્થો કે સિદ્ધિઓ પ્રાપ્ત કરવાની કામના છે ત્યાં સુધી જરૂર એ કામને અનુરૂપ કર્મ કરવું જોઈએ, અને એને અનુરૂપ વસ્તુ જોઈએ, સાધન જોઈએ જ. પણ જેમના મનમાં આ પ્રકારનો વિવેક જાગ્રત થયો તેમને આત્મલોક જોઈએ. સવા એશ મહાન અજ આત્મા, અજ મહાન છે, અજન્મા છે. એશ સર્વેશ્વર, આ સર્વ ઈશ્વર છે. સર્વભૂત ભૂત એ જ ઈશ્વર પાલક, બધાનો પાલક છે. અંતો પછી બધાનો પાલક છે એ વશી, જે વશી છે. સર્વેશ્વર સર્વ ઈશ્વર છે. અધિપતિ ભૂતાધિપતિ, બધાનો અધિપતિ છે. એવું જે પૂર્ણ છે એ આત્મા, એ લોક આત્મલોક અમને જોઈએ, અનાત્મલોક નહીં. તો જે વસ્તુ જોઈતી હોય એને અનુરૂપ સાધન જોઈએ. અહીંથી દિલ્હી જવું હોય તો આપણે ઉત્તર જનારી ટ્રેન પકડવી પડે, પછી દક્ષિણ જનારી ટ્રેન પકડે તો ના થાય. તેમ અહીંથી આપણે મદ્રાસ કે ચેન્નાઈ જવું હોય તો આપણે દક્ષિણની ટ્રેન પકડવી પડે, ઉત્તરની ટ્રેન નહીં. તેમ જ્યાં સુધી આ જગતના વિષયો કે સિદ્ધિઓની કામના છે ત્યાં આપણે એ પ્રકારના સાધન જોઈએ. જ્યારે આત્માની કામના છે, પૂર્ણતાની કામના છે, તો આત્મા જ્ઞાનનો વિષય છે, પ્રાપ્તનો વિષય નથી. જગતમાં બે વસ્તુ છે, પ્રાપ્ત અને અપ્રાપ્ત.
अप्राप्त नहीं प्राप्त नु साधन कर्म छे, अने प्राप्त नहीं प्राप्त नु साधन ज्ञान छे। अप्राप्त जे शब्द से नहीं है नहीं प्राप्त नु साधन कर्म छे। जे मोटर गाड़ी नहीं, जे घर नहीं, जे नौकरी नहीं, जे पत्नी नहीं, जे संतान नहीं, जे फलाना नहीं, इन्हें प्राप्ति नु साधन कर्म छे। पण जे छे नहीं प्राप्ति नु साधन, आ दसमो छोकरो शोधी कोने शोधे छे? दसमा ने शोधे छे। तो दसमा नी प्राप्ति नु साधन कयो? એ ગમે તેની શોધ ખોવા કરે, ગમે તેના વળખા મારે, તો દસમો છોકરો ના મળે? નિત્ય પ્રાપ્ત છે ને દસમા છોકરામાં, દસમો પ્રાપ્ત છે, જે પ્રાપ્ત છે એને માટેનું સાધન છે જ્ઞાન। ત્વમ દસમોસી, તું દસમો છે, હું દસમો છું, એ જ્ઞાન એ દસમાની પ્રાપ્તિનું સાધન છે। તેમ જયારે આપણામાં આ પ્રકારનો વિવેક જન્મે કે મને પૂર્ણતા જોઈએ છે, એથી જરા પણ ઓછું ના ચાલે મને, હું અનંતનો ઈચ્છુક છું, મને આનંદ જોઈએ, પૂર્ણ જોઈએ, અને એથી જરા પણ ઊણી વસ્તુ નું ચલાવી ના લો, એવી જાતનો વિવેક જાય જન્મે। હજી જ્યાં સુધી આપણી ઈચ્છા નાની છે, અધૂરી છે, નાનકડી છે, નાની સંતોષ થાય ત્યાં સુધી બરાબર છે, પણ ઈચ્છા એને મહાન બને કે નહીં, મને તો પૂર્ણતા જોઈએ, આનંદની પ્રાપ્તિ જોઈએ, ત્યારે પછી કર્મ એનું સાધન એટલા માં ના રહે કે પૂર્ણ કે અનંત વાસ્તવમાં આપણું સ્વરૂપ છે। એના માટે આ વિવેક છે કે જીવનમાં જે ઈચ્છું છે પૂર્ણતા, અનંતતા, મુક્તિ, સ્વતંત્રતા, નિરતેશય સુખ, આનંદ જે ઈચ્છું છું, એ તો વાસ્તવમાં આત્માનું સ્વરૂપ છે। એ બધી ચર્ચા કરવામાં આવી આટલા દિવસોની અંદર। એ શાસ્ત્ર પરમાગતિ, એ શાસ્ત્ર પરમા સંપદ, એ શોષ્ય પરમ આનંદ। અરે પરમ ગતિ, પરમ સંપત્તિ, પરમ આનંદ મારું સ્વરૂપ છે, પરોક્ષ જ્ઞાન નથી, તો પછી હવે એને એ જ ઈચ્છી રહ્યો છું, એના માટેનું સાધન જ્ઞાન છે, પ્રાપ્તની પ્રાપ્તિનું સાધન છે જ્ઞાન। અને એટલા માટે આ કર્મ, ધન, પ્રજા વગેરે પ્રાપ્તની સાધન, પ્રાપ્તિના સાધનો છે। ન ઈચ્છંત ન કામયંતે, એની કામના નથી કરતા, એ શામ અયમ આત્મા અયમ લોક, અમારા જેમાં વિવેક જાગ્રત થયો છે કે અમને આત્મલોક જોઈએ છે। તેહસ્મા પુત્ર ઈષણાયાશ્ચ, વિત્ત ઈષણાયાશ્ચ, લોક ઈષણાયાશ્ચ વિત્થાય। આ પુત્ર છે, વિત્ત છે, લોક છે, બે ઈષણાઓ છે, એમાં તો ઉઠી ગયા, અર્થાત જોયું કે નહીં નહીં, આ ઈષણાઓ પૂરી કરવા છતાં પણ અમારી જીવનની ઈષણા પૂરી થવાની નથી, કારણ કે મૂળ ઈષણા તો મુક્ત થવાની છે, સ્વતંત્રતાની છે, પૂર્ણતાની છે। પુત્ર વિત્ત લોક આ બધું પ્રાપ્ત કર્યા છતાં પણ પૂર્ણ થવાનું નથી, અને માટે આ બધી પ્રાપ્તિ છવાતી છતાં પણ મારી આંતરિક ઈષણા પૂર્ણ થવાની નથી, વિત્ત થાય। અંતેથી આ પ્રકારના વિવેકથી મનમાં વૈરાગ્ય જન્મ્યો। અથવા ભિક્ષાચર્યમ ચરંતી, આ વૈરાગ્ય જયારે જન્મ, વિવેકથી જન્મ વૈરાગ્ય। અને ભિક્ષાચર્યમ ચરંતી ચરેયુહું, તેથી એમણે ભિક્ષાનું આચરણ કરવું જોઈએ, અર્થાત એમણે બધા કર્મ છોડીને સંન્યાસ ધારણ કરવો જોઈએ, અર્થાત હવે એમણે પોતાની જાતને જ્ઞાનની સાધનામાં સમર્પિત કરવા જોઈએ। યા શૈવ પુત્ર ઈષણા સા વિત્ત ઈષણા, યા વિત્ત ઈષણા સા લોક ઈષણા, યા લોક યા હુએ તે ઈષણે, આ બધું આવી ગયું આગળ, આ તો એનો ફરી પાછું કહેવામાં આવે છે ઉપસંહારમાં। પુત્ર ઈષણા અને વિત્ત ઈષણા બંને સાધન જ છે, લોક ઈષણા સાધ્ય છે, અને બધી અનાત્માની ઈચ્છાઓ છે, તેથી એનાથી ઉપર ઉઠીને આત્મા ઈચ્છા કરનારા આ લોકો સંન્યાસી બનીને વૈરાગ્ય જન્મમાં જાગૃત થયો છે, એવા સંન્યાસી બનીને જ્ઞાનની ઈચ્છામાં સમર્પિત થાય છે। એ આત્મા કેવો છે તે છે પછીના વાક્યમાં, સેષ નેતિ નેતિ આત્મા અગૃહ્યો નહિ ગૃહ્યતે, અશીર્યો નહિ શીર્યતે, અસંગો નહિ સજ્જતે, અસિતો ન વ્યથતે, નરિષ્યતે એતમુહ એવ એતે ન તરતઃ ઇત્યતઃ પાપમ અકરવમ ઇત્યતઃ કલ્યાણમ અકરવમ ઇતિ
उभे उ ह एव एषः एते तरते नैनं कृता कृते तपतः। वही बात छो इन्हीं जो वस्तु कैसे उपसंहार शेष नेत नेति आम नेत नेति हम कहने ने उपदेश करम आवयो आगा नेत नेति क्या मावयो आव कहते अस्थूलम अननु अहस्वम अदीर्घम ब्राह्मण अभिवदन्ति हे गार्गे ब्राह्मणो महापुरुषो आत्मनो आपकार निरूपण करे छे एम करने सर्व विशेष नो जब निषेध करम आवयो निर्विशेष नित्य प्राप्त नित्य मुक्त अवज आत्मा छे अदृश्यो नहीं गृह्यते अदृश्य है अर्थात इन्हें घर में ग्रहण ना कर सका है कहा के ये तो क्या ये क्या रे ग्रहण ना कर सका है ये तो ग्रहण करना महात्मा से अशीर्यो नहीं शीर्यते ये तो अशीर्य से अर्थात अविनाशी से इन क्या रे नाश थत नहीं असंगो नहीं सज्जते असंग से अंदे थी क्या है पर संसक्त थत नहीं क्या जुड़ा तो नहीं कैसे लिपायमान थत नहीं असितः न व्यसते अंदर क्यारे पण ए कशा भी संबंधित नथी मने क्यारे दुखी थतो नथी न रिष्यति ए तमे वेते न तरतः इति आत्मा क्यारे व्यसने प्राप्त थतो नथी क्यारे दुखी थतो नथी काय बंधायेलो नथी अनो क्यारे नाश नथी एम आत्मानो जे विस्तार ने निरूपण करवामां आव्यो ए ज वळी पाछी संक्षेपमां उपसंहार कहेवामां आव्यो। हलो आत्मज्ञानी बात करे आ आत्मा ने जान इच्छा करना विवेकी जनों जयरे वैराग्य जागृत थे तेरे ये लोग संन्यास धारण करे आम संन्यास ने कर्म त्याग ने ज्ञान नु साधन कर ज्ञान प्राप्त करना महापुरुष के हमें जीवन मुक्त नु वर्णन कर ज्ञान प्राप्त थो तो ज्ञानी पुरुष के लोग तो क्या मारो के नहेव एते तरते इति न तरत आ न प्राप्त आ बे वस्तु ने प्राप्त थती नहीं पुण्य ने पाप धर्म के अधर्म ने प्राप्त थतु नहीं क्या मारो आगे कह भाई आवश्य के न वर्धते कर्मणा नो खनियान टूकमा आ कर्म पाप पुण्य कर्म थी वृद्धि नहीं पाप करो क्षय नहीं अर्थात आ ज्ञानी महापुरुष हे पुण्य ने पाप बंद ने सहज मुक्त थी जाए न तरत है न प्राप्त है आ पुण्य ने पाप हम इन्हें प्राप्त करता नहीं अर्थात एने पर कोई प्रभाव पड़ता नहीं एने असर करता नहीं एटले एना मन में संताप जागतो नहीं अतः पापम अकरवामिति अतः कल्याणम अकरवामिति किम हम साधुना करवम किम हम पापम अकरवामिति आज वस्तु तैतरीय उपनिषद क्या मावे आपने संताप थाय मन में अरे रे बोलो पाप कर्म केम करू अरे रे बोलो पुण्य कर्म केम ना करू आप पश्चाताप थाय ने क्या है कि वो समय आवे जहाँ आपने कोई पर उपकार करवो जो ये दया करवी जो ये उदारता दाखवी जो ये न दाखवी પછી પસ્તાવો થાય અરે અરે કેમ ના કર્યું આટલું કેમ ના કર્યું અને ક્યારેક આપણાથી ખરાબ થઈ જાય બોલાઈ જાય કોઈને ઈજા થઈ જાય કોઈની લાગણી દુભાય પછી આપણને કહે આવું કેમ થયું અરે અરે આ પાપ કર્મ કેમ થયું અરે અરે પેલું પુણ્ય કર્મ કેમ એમ સતત આ મનુષ્ય સંતપ્ત થાય આમ આપણા સંતાપ છે કોને આવો સંતાપ હોય જે લોકો થોડાક સેન્સિટિવ સંવેદનશીલ હોય જે લોકો ધર્મ ભીરું હોય ઈશ્વર ભીરું હોય એમને આવું થાય બધાને ના થાય સ્વામી આને કશું થતું નથી ગમે તે હવે એ તો આપણે એવી હદે પહોંચી ગયા હોઈએ કે પથ્થર જેવા બની ગયા હોઈએ અને ટૂંકમાં મનુષ્યમાંથી પથ્થર બની ગયા હોઈએ એમ કરીને ઉત્ક્રાંતિને બદલે અવક્રાંતિ કરી નાખી તો શું વાત છે પરંતુ આપણે ઈશ્વર ભીરું હોઈએ धर्म भीरु होइए पाप भीरु होइए ईश्वर ही डरना होइए कि भगवान रामचंद्र एक वस्तु नो डर और एमने डर छे बस अधर्म नो डर टूंक में अधर्म नो आचरण ना थई जाय तो ये लोग हमेशा एवं थाय
जे लोग आप अगर संवेदनशील हो उन्हें सतत संताप थया करो सेंसिटिव सेंसिटिव संवेदनशील अपने कोने संवेदनशील कहिए जरा जरा में लागणी दुभाई जाए जरा जरा में खोटू लागे जरा जरा में मोह मस्कोड़े जरा जरा में एवं नहीं कोने संवेदनशील कहवा जे सतत आ रे सावधान छे हूँ शू करी रह्यो छुं जे सावधान छे मारे केवा होवा जोईए जेने पोताना मूल्योमां निष्ठा छे मूल्य निष्ठ जीवन जीववा मांगे छे ए मारे प्रयत्नशील छे अने छतां क्यारे क्यारे पोताना आंतरिक आवेगन अवश थई जाय छे अनिच्छिन्न विवर्षण एव बलादिव नियोजित है पोतानी इच्छा विरुद्ध क्यारे के अयोग्य कर्म थई जाय तो बहु पश्चाताप थाय अथवा कह रहे पोते उदारता न दाखवी सके दरिद्रता कह रहे कई प्रकार की दया जन्मे उदारता न जन्मे कारण कई प्रकार अवरोध जरा आ जाए काम क्रोध रूपी त्यारे पाने बहुत दुख था एटले टूंक में सामान्य मनुष्य ने दुख था असंताप टूंक में जे संताप मनुष्य ने थत हो संताप ना प्रसव संक्षेप में वर्णन कर स्वामी दयानंद महाराज कहे कि बड़ा संताप हर्ट अने गिल्ट गिल्ट एटले अपराध नी लागणी आपणे अयोग्य कर्म कर्युं होय तो अपराध नी लागणी ए संताप आपे हर्ट अथवा कोई आपणी साथे अयोग्य रीते वर्ते तो आपणी लागणी दुभाय एनो पण आपणे दुख थाय आ कोई प्रकारनो दुख ज्ञानी पुरुषे थतुं नथी तो मुक्त एटले शुं मुक्त ना थाय ने के स्वच्छंद छे ए धर्म अधर्म थी लेपायमान नहीं होता कि गमे तेम वर्ते जेवुं नथी पर एने कोई संताप जन्मतो नथी एम अभिमान नथी कि हूँ फलाणो फलाणो छु अभिमान नथी संताप कोने जन्मे जेने आ प्रकार अभिमान छे कि हूँ पुरुष छु पिता छु माता छु पुत्र छु पति छु पत्नी छु अभिमान कहेवाय अभिमान एटले आ उपाधि में अहम भाव ने कारण जन्म रहा ख्याल ग्रंथि कहवा सुखी छू दुखी छू सफल छू निष्फल छू महान छू अल्प आ बदा पोताने विषय आ प्रकार की दृष्टि धरावना आगे कहवा के जीवन दुख आपना कई वस्तु है अपनी अपना पोताने विषय दृष्टि मुक्त करना कई वस्तु है अपनी पोताने विषय दृष्टि तो जयरे मारी आ प्रकार की दृष्टि हो हूँ एक मनुष्य छू पुरुष छु स्त्री छु माँ छु बाप छु स्वामी शू कर माँ थे शू कर जुवात नहीं आ छोकराओ करे नहीं जुवात अमर दीकरो करे जुवात नहीं पत्नी से केम वर्ते जुवात नहीं एना दीकरा से केम वर्ते जुवात नहीं आ पौत्र ने जुवात नहीं बाप साथ केम वर्ते हूँ तो जुए ना दुख थे जुवात नहीं केम कारण माँ छु बाप छु दादा छु दादी छू घर मां बाप नु वर्तन ना जो आपणाथी संतान छू आवो कई अभिमान होय तो संतान तेरे मारी लागणी दुभाय तो हूं कोई लागणी दुभाव बंने दुख नु कारण एने आ वस्तु स्पर्शती नथी अंते थी ए आ बधाने मुक्त थई गयो वे है वे से तरती नहीं नम कृता कृते तपत है तो आ ज्ञान पूछे बने तरी जाए बने पर थी जाए नहीं नम कृता कृते तपत है एने करेलू कि न करेलू पुण्य के पाप कोई वस्तु एने संतप्त करती नहीं कारण के पुण्य पाप करते ही नहीं जेने अभिमान हो अहंकार विमूढ़ात्मा कर्ता मन्यते प्रकृते क्रियमाणि गुणहि सर्वाणि कर्माणि सर्वशः भगवान कहे जे बड़ा कर्म था करना तो हूँ छु भगवान कहे तू नहीं करना आत्मा करता छु नहीं किंचित करो मेरी युक्तो मन्येत तत्ववित अतत्ववित तत्वज्ञानी हम कह से कि हूँ कहीं करते हो नहीं पश्यन श्रृणवन स्पृशन जिघ्रन जो तो हो सांभ तो हो स्पर्श तो हो सूंघ तो हो खा तो हो पीतो आ बहु कर्म करता है छता मन में क्या प्रकार प्रत्यय है क्या प्रकार क्या प्रकार अनुसंधान है क्या प्रकार की दृष्टि है नहीं किंचित करो मेरी हूँ कहीं ज करता नहीं तो महाराज कौन बधु करे
ഇന്ദ്രിയാണി ഇന്ദ്രിയാർത്ഥേഷു വർത്തന്തെ. ആ ഇന്ദ്രിയോ പുതന വിഷവമാ അവർത്തൻ കരിരേച്ച് വ്യവഹാർ കരിരേച്ച് മൂതാബുധ കർമ്മണോ സാക്ഷിച്ചു കർമ്മണ്യ കർമ്മയ പശ്യേ അകർമ്മണ്യ കർമ്മയ. ആ જે પોતાને કરતા હવે જાણતો નથી, હું આ કરતા આત્મા છું, એ આત્માનું સ્વરૂપ છે. આમ જેને પોતાના વાસ્તવિક સ્વરૂપનું જ્ઞાન છે, અસંગો અયમ પુરુષ અસક્તો નહીં સજ્જતે, હું અસક્ત છું, અસંગ છું, અવિનાશી છું, અકર્તા છું, અભોક્તા છું, નિત્ય શુદ્ધ છું, નિત્ય મુક્ત છું. એને એવો અભિમાન જન્મ તો હું કર્મ કરી રહ્યો છું. અજ્ઞાની મનુષ્યને આ ઉપાધિ અહંભાવને કાંઈ અજ્ઞાન જન આવો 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 ભ્રમ જન્મ છે, હું કર્મ કરું છું, હું કરતા છું, હું ભોગતા છું. ના એમ હંતે હન્યતે, ભગવાન કહે છે કે આ કર્મ કરતો પણ નથી, કર્મનો ભોગ પણ બનતો નથી. આવું જ્ઞાન જેને છે એ બધા કર્મના પરિણામથી મુક્ત છે, અર્થાત એને કોઈ કર્મ કે કર્મનું ફળ સંતપ્ત કરતા નથી. એટલા બધા નહીં કે એ સંવેદનશીલ નથી, પરંતુ આ બધા પ્રકારના મર્યાદિત ખ્યાલમાંથી મુક્ત થઈ ગયોને કારણે નહીં વકિંચિત કરું, હું ક્યાંય કંઈ કરતો નથી, હું સદા સાક્ષી છું, મારી સંનિધિમાં સર્વ થઈ ગયો છે. આ જ્ઞાન હોવાને કારણે જેવી રીતે આ સૂર્ય તથા સર્વ લોકસ્ય ચક્ષુ નિલિપ્યતે, આ સૂર્ય બધાને પ્રકાશિત કરનાર છે પણ અભિમાન નથી અને મારે કશાને લેપાયમાન થતો નથી. એકસ્તથા સર્વભૂતાંતરાત્મા ન લિપ્યતે લોક દુઃખેન બાહ્ય હે. કઠોપનિષદ કહે છે કે આ રીતે સર્વભૂતાંતરાત્મા આ પ્રાણી માત્ર અંતરાત્મા ન લિપ્યતે લોક દુઃખેન, ભલેના ઉપાધિના કોઈ ધર્મથી લેપાયમાન થતો નથી, સદા નિર્લેપ છે. એટલે જ કહેવામાં આવે આ બધું અશીર્યો અગૃહ્યો નહીં ગૃહ્યતે, અશીર્યો નહીં શીર્યતે, અસંગો નહીં સજ્જતે, અસિતો ન વ્યથતે. આત્મા નિત્ય શુદ્ધ બુદ્ધ મુક્ત હોવાના કારણે કશાથી લેપાયમાન થતો જ નથી. આપણે માનીએ કે લેપાયમાન થયા પણ ભ્રમ છે. આ જ્ઞાની પુરુષ સર્વભ્રમથી મુક્ત છે, માટે કર્મના સર્વબંધનથી મુક્ત છે. તો એના વિશે કહેવામાં આવ્યું તદેતત ઋચા અભ્યુક્તમ એષ નિત્યો મહિમા બ્રાહ્મણસ્ય ન વર્ધતે કર્મણા નોકનીયા તસ્યેવ સ્યાત્ પદવિત્તમ વિદિત્વા ન લિપ્યતે કર્મણા પાપકેન. ઇતિ એષ નિત્યો મહિમા બ્રાહ્મણસ્ય. આ બ્રાહ્મણનો મહિમા છે. બ્રાહ્મણ તો મહિમા ખરો જ, પણ બ્રાહ્મણનો મહિમા છે. બ્રાહ્મણ શબ્દ બૃહદારણ્યક ઉપનિષદ શેના માટે વપરાયો છે? બ્રહ્મજ્ઞાની માટે. આ બ્રહ્મજ્ઞાનનો નિત્ય મહિમા છે. અન્ય તો મહિમાન કર્મ કૃતા એટલે અનિત્યા. બીજા બધા જે મહિમા છે, ધનવાન છું, સત્તાવાન છું, પ્રતિષ્ઠાવાન છું વગેરે મહિમા છે, એ કેવા છે? અનિત્ય. અનિત્ય મહિમા છે. કર્મ કૃતા અર્થાત કર્મને કારણે પ્રાપ્ત આગંતુક છે. એશ નિત્યો મહિમા બ્રાહ્મણસ્ય. આ બ્રહ્મ જ્ઞાનીનો મહાપુરુષનો અનિત્ય અર્થાત સ્વાભાવિક અકૃત મહિમા છે. અનાગંતુક, આગંતુક નહીં પરંતુ સ્વાભાવિક મહિમા છે. કેવો ન વર્ધતે કર્મણાનો કનિયાન. તો કે આ મહિમા વિશે કામ આવ્યું, નિત્ય મહિમા. આ મહિમા નિત્ય છે અર્થાત સ્વાભાવિક છે, નિત્ય છે. એ સતત પોતાના મહિમામાં પ્રતિષ્ઠિત છે. વળી ન કર્મણા વર્ધતે નો કનિયાન. ચાલો આત્મા મહિમા તો મહાન હોય, અનંત હોય, અનંત મહિમા પ્રતિષ્ઠિત છે, પરંતુ એવું ના બને કશું કર્મ કરવાને કારણે એનો મહિમા ઘટી જાય કે બીજું કર્મ કરવાને કારણે મહિમા વધે તો કે નહીં. ન વર્ધતે કર્મણાનો કનિયાન આત્મદેવનો, એને કારણે આત્મજ્ઞાનીનો મહિમા. બ્રહ્મવિદ બ્રહ્મૈવ ભવતી, બ્રહ્મૈવ સન્ન બ્રહ્મપ્યેતિ. એવું કહેવામાં આવ્યું, બ્રહ્મ હોવાથી, બ્રહ્મ જ હોવાને કારણે બ્રહ્મને પ્રાપ્ત કરે છે.
सोत् परम ब्रह्म वेद ब्रह्म अंदे आ ब्रह्म नो ज्ञानी ब्रह्म मैं ब्रह्म नो जो महिमा है जानो महिमा न वर्धते कर्मणा नो कनियान कर्म थी वृद्धि पामतो नथी के क्षय पामतो नथी आ वृद्धि क्षय रहित महिमा आपूरिमाण अचल प्रतिष्ठम जम समुद्र पोता पूर्णता में अचल प्रतिष्ठाधार से एम क्या वृद्धि के क्षय ना था तेरे आ ज्ञानी पुरुष महिमा में अनंतता में क्या वृद्धि के क्षय न था तस्व सियात पदवित अरमाटे पदवित सियात उपनिषद कैसे का पदवित हो जाइए पद एटले ब्रह्म पद एटले जे पदनियम प्राप्तव्यम जे प्राप्त करवानु छे ब्रह्म पद एटले ब्रह्म विच्छात तेथी कारण के ब्रह्म ज्ञान अव महिमा छे माटे मनुष्य ब्रह्म ज्ञानी थवो जोईए महिमा इच्छे जे अनित्य महिमा नथी इच्छतो माटे तमारी जे इच्छा छे उपनिषद तमारी इच्छा ने जाणो आपणे मानीए छे के आपणा नानी वस्तु संतोष नहीं क्यारे नहीं था जगत में कोई वस्तु कोई पदार्थ ने संतोष ना आप सके मारे पोता इच्छा जाओ कि खरेखर तो हूं अनंत न इच्छुक छू प्राप्त करने विषय नहीं जाओ विषय मैं कहू पद विच्छात पद अर्थात आ ब्रह्म ना ज्ञानी थवे ब्रह्म ने आत्मा ने ब्रह्म रूपे जाए तू ब्रह्म है तारो नित्य महिमा है तू दशमोध है तारे कहीं बनवा जाए पी तेरे थाय जयरे अंतर्मुख बने तेरे तम विदित्वा न लिप्यते कर्मणा पापकेन ए आत्मा ने जाने ने न लिप्यते कर्मणा पापकेन आज्ञान पुरुष पुण्य के पाप कर्म से लिपायमान थतो नथी ज्यारे काम आवे पण क्यारे जाणी शकीए आपणे जे अंतर्मुख बनीए त्यारे अंतर्मुख बनवू जोईए अंतर्मुखता एटले शुं तो वैराग्य जन्म एटले शुं तो कैसे इन पश्चिना वाक्य में तस्मात् एवं वित शांतो दान्त उपरतस्तिदिक्षुः समाहितो भूत्वा आत्मनेव आत्मानं पश्यते सर्वात्मानं पश्यते महिमा ब्राह्मण ब्रह्म ज्ञानी नित्य महिमा प्रतिष्ठित माने जो महिमा ने कोई पुण्य पाप के कहीं स्पर्श ना कर सके प्रतिष्ठित है અને કારણ કે પ્રત્યેક મનુષ્ય પ્રકારની પ્રતિષ્ઠા ઈચ્છે છે એવું નથી કે આ માત્ર બ્રહ્મ જ્ઞાન ઇજારો આ પ્રત્યેક મનુષ્યનો ઇજારો છે એવું નથી કે કોઈ મનુષ્યની ઈચ્છા છે પ્રત્યેક મનુષ્યની ઈચ્છા છે અને ઈચ્છા પૂરી કરવા માટે મનુષ્ય અંતર્મુખ બનવું જોઈએ તસ્માદ એવ શાંત હૈ દાંત હૈ ઉપરત હૈ તિતિક્ષુ જે તત્વબોધ ભણ્યા હોય વેદાંત પ્રારંભિક ગ્રંથ समाधि षटक संपत्ति ही साधन चतुष्टय संपत्ति ही विवेक वैराग्य समाधि षटक संपत्ति ही मुमुक्षुत्वम च इति तो विवेक जन्मे ये विवेक ने बात करा मैं हूं शू इच्छु छु पोतानी झंखना जे छे ए विषय नी समझ पछी एने समर्पितता जाया पछी आस नहीं करवानी पछी प्रमाद नहीं करवाना विवेक वैराग्य જે વસ્તુ મારે કામની નથી મારા વૈરાગ્ય બધા માટે નહીં બધાનો વૈરાગ્ય નહીં બધું નહીં છોડી દેવાનું નકામી વસ્તુ છોડવાની તો નકામી શું છે અને કામની શું છે એ મારે વિવેક જોઈએ થોડી કામની વસ્તુ રહી જાય ગુરુ કામના રહી જાય શાસ્ત્ર કામનું રહી જાય ઈશ્વર રહી જાય શ્રવણ બધું રહી જાય બધાને છોડી દેવું નહીં તો પછી આપણે ક્યાંય ના રહીએ જે કામની નથી વસ્તુને છોડી દેવી જે કામની છે વસ્તુને પકડવી એમનામ જ વિવેકી શાંત દાંત વિવેકને કારણે વૈરાગ્ય જન્મે એને કારણે આંતરિક જે સંપત્તિ પ્રાપ્ત થાય જે આપણો વાસ્તવિક સ્વભાવ છે એનું વર્ણન કરે છે એટલે વેદાંત શાસ્ત્રમાં આજે સમાધિ સર્ક સંપત્તિની વાત કરવામાં આવે છે એનું મૂળ અહીંયા છે તસ્માત એવંવિત
આ પ્રકારે જેને જ્ઞાન પ્રાપ્ત, પરોક્ષ જ્ઞાન પ્રાપ્ત કરે છે, જેનામાં સમજ જાગૃત છે કે હા આ મારા જીવનનું ધ્યેય છે, અમારું વાસ્તવિક સ્વરૂપ છે. એ અશનાયા પિપાસે શોકમ મોહમ જરા મૃત્યુ મત્યેતિ. અરે હું તો વાસ્તવમાં અશનાયા પિપાસા શોક મોહ જરા મૃત્યુ પર છું, હું આનંદ છું જ. એવું બેટા, આ પ્રકારે જેને જ્ઞાન છે, અને આ જ્ઞાનનું જેને મૂલ્ય જાગૃત થયું, આ પ્રકારનું જ્ઞાન હોવાના કારણે જ્ઞાન પ્રાપ્ત કરવાનું મૂલ્ય જાગૃત થયું છે, વિવિધ દિશા જાગૃત થઈ છે, અર્થાત આ જ્ઞાનની ઈચ્છા જાગૃત થઈ છે. શાંત હૈ, દાંત હૈ, ઉપરત હૈ, એને કેવા બનવું જોઈએ? શાંત હૈ, મન શાંત છે, અમન રાગ અને દ્વેષથી મુક્ત છે. દાંત હૈ, ઇન્દ્રિયો પણ બધી પ્રકારના બધી પ્રકારની ચેષ્ટાઓથી ચપળતાથી રહી છે. આ મનના સ્તર સ્તરે શાંતિ, ચેષ્ટાઓ ઇન્દ્રિયોના સ્તરે શાંતિ, એ ઇન્દ્રિયો કોઈ આવડતો આવે એને પીડતા નથી. બાકી જીભ વારંવાર કયા કરે મારે પેલું ખાવું છે, અને કાન વારંવાર કયા કરે પેલું સાંભળવું છે, અને આંખો વારંવાર કે મારે પેલું જોવું છે, અને એની વારંવાર ઇન્દ્રિયો પર નિયંત્રણ કર્યા કરે. ઇન્દ્રિયાના વિચરતામ યન મનોનું વિધિયતે, આ ઇન્દ્રિયોના વિષયમાં ભ્રમણ કરે, મનને પાછળ ઘસરી જાય, આપણને પાછળ ઘસરી જાય. આપણે બધું કરવું હોય પરંતુ આપણે આપણી સાથે હોઈએ ત્યારે ને ક્યાં ને ક્યાંય ચક્કર મારતા હોઈએ, ભલે ને આવશો આપણે આપણી સામે હોય તો શું થઈ ગયું, ભલે ને સામે બેઠીને સાંભળતો તો શું થઈ ગયું. શાંત હૈ, દાંત હૈ, મન આ પ્રકારે રાગ દ્વેષ અનેક પ્રકારના આવેગોથી મુક્ત છે, તેથી શાંત છે. ઇન્દ્રિયો બધા અનેક પ્રકારના આવેગોથી ઝીંખરામાંથી મુક્ત છે, અને મારા ઇન્દ્રિયો પણ શાંત છે. ઉપર હતા અને મારા મન ઉપર હતા થઈ ગયું, અર્થાત વિષયોની સંધિમાં પણ હવે એનામાં કોઈ પ્રકારની ભોગવૃત્તિ જાગૃત થતી નથી, ઉપર હતી. આ સમય દળમાં પ્રયત્ન રહેલો છે, પ્રારંભમાં પ્રયત્ન છે મનને શાંત કરવાનો, રાગ દ્વેષથી મુક્ત કરવાનો. પછી બહુ ચર્ચા થઈ ગઈ આ વાતને, અત્યારે ક્યાં ચર્ચા કરીએ? મૂળ તત્વબોધમાં ચર્ચવામાં આવ્યું કેમ મનને શાંત કરવું, પ્રતિપક્ષ ભાવનાથી, વિરજ્ય વિષય વ્રાતા દોષ દૃષ્ટ્યા મુહુર્મુહુ વગેરે. આ દોષ દૃષ્ટિથી વારંવાર કેવી દોષ દૃષ્ટિથી મનને કેમ ઈચ્છાથી ઝંખનાથી મુક્ત કરવું, ઇન્દ્રિયોને પણ કેવી રીતે પોતાની ઝંખનામાંથી મુક્ત કરવી, ઉપર હતી કે મન ઉપર થાય, અર્થાત પછી આત્મનિષ્ઠ બને, અંતર્મુખ બને. તિદીક્ષા એક બીજો સરસ ગુણ કહેવામાં, તિદીક્ષા સહન શક્તિ, કંઈક સહન કરવાની શક્તિ. ચાલે દુનિયામાં એવું હોય, હવે જેને સ્વામી પેલો કહી ગયો હોય, જેને થોડો તાવ આવી ગયો હોય, ભૂખ્યા રહેવું પડ્યું હોય, આમ થયું હોય, ચાલે આવું જ હોય, એ તો એવું જ હોય, જવા દો. માત્ર સ્પર્શાસ તો કોણ દે, શીતોષ્ણ સુખ દુઃખદા આગમા પાયન અનિત્યા તામ સ્થિતિ ક્ષસ્વ. આમ જગત સાથે વ્યવહાર કરીએ એટલે ઠંડી ગરમી માન અપમાન ચાલ્યા જ કરવાનું, એ બધાનો હિસાબ ક્યાં પતાવવા બેસી, બધો હિસાબ પતાવે, પેલા આમ કર્યું એટલે આમ કરું, પેલા પેલું પેલું, અરે આખી જિંદગી મને પૂરી થઈ જશે, હિસાબ પતાવો જ નહીં, જે થાય ચાલે. તિતિક્ષા સહન શક્તિ, નહીંતર આખો વધારો લડાઈ ઝઘડાની અંદર હિસાબ પતાવવામાં, ન્યાય કરવામાં જ કામ પૂરું થઈ જાય, ચાલે છે. સમાહિતો ભૂતવા શ્રદ્ધાવિત્તો ભૂતવા, શ્રદ્ધારૂપી ધન જેને છે એની પાસે છે, સમાહિતો ભૂતવા એને કારણે જેની ચિત્તમાં એકાગ્રતા છે, આવો સમાહિત સમાધિનિષ્ઠ એકાગ્ર ચિત્ત બને, આત્મૈવ આત્માનં પશ્યતિ. અને આ રીતે આત્મને અર્થાત પોતાના અંતઃકરણમાં આત્માના, આત્મદેવના નિત્ય મહિમાના દર્શન કરે છે. ક્યાંય દૂર જવાનું નથી, અનિત્ય મહિમાને પ્રાપ્ત કરવા માટે ક્યાંય દૂર જવાનું નથી, આત્મને પોતાનામાં રહેલો જ છે. દેશનો આવિર્ભાવ કરવાનો છે, બસ આનું નામ આપવું આધ્યાત્મિક જીવન. આધ્યાત્મિક જીવન અર્થ એ થયો કે જે વાસ્તવમાં છે, જે શુદ્ધિ મારામાં છે, પવિત્રતા મારામાં છે, આવિર્ભાવ કરવો, જે મહિમા નિત્યતા આનંદતા મારો સ્વરૂપનો આવિર્ભાવ કરવો. આત્મૈવ આત્માનં પશ્યતિ, એ પોતાના અંતઃકરણમાં જ આત્માના દર્શન કરે છે, પોતાના દર્શન કરે, અર્થાત એના મનમાં નિશ્ચય જન્મે છે કે વાસ્તવમાં હું બ્રહ્મ છું. બસ ખાલી પોતાને જ જાણે છે,
नहीं, सर्वम आत्मानं पश्यति, मात्र हूँ ब्रह्म छे नहीं, सर्वम आत्मानं पश्यति, आ सर्व ब्रह्म छे, सर्व आत्मा छे, हूँ सर्व आत्मा छू, हूँ एक छू, अद्वितीय छू, सलिल है, एक है, दृष्टा अद्वैतो भवति, हूँ सलिल स्वच्छ छू, नित्य शुद्ध छू, सर्व नित्य शुद्ध छे, हूँ पवित्र, बधुज पवित्र छे, बधु ब्रह्म छे, बधुज भव्य छे, आ समग्र जगत नी पाछळ नाम रूप नी पाछळ आ बाहर नी जे के अनित्यता होय जे के अपवित्र होय बधानी एना बधा गर्भ नी अंदर वास्तवमां ए पवित्र नित्य अत्यंत कल्याणकारी ए शिवजी छुपायेला छे बोले ने गमे देव वेश शिवजी प्यारे होय स्मशाने श्वाकीड़ा स्मर हर पिशाचा सहचरा चिताभस्मालेपः आ बधु होय કેવી બધી અપવિત્ર વસ્તુઓ છે ને શિવજીના દેહ પર સ્મશાનમાં રમણ કરનારા દેહ પર ભસ્મ ચિતાની ભસ્મ અરે રે અડકી આવ જોઈએ પણ આ પર શ્રગ બિંદુ કરોટી પરિકર અરે રે કોણ માળા કહી તો કઈ ખોપડીની માળા પિશાચાહ સહચરાહ મિત્ર હમણાં કેવા પિશાચ અરે રે અમંગલ્યમ શીલમ ભલે અમંગલ દેખાતો હોય બહારથી તો ભવતુ નામયું અખિલમ તથા સ્મર્તૃણામ વરદ પરમ મંગલમ અસી પરંતુ સ્મર્તૃણામ જે લોકો સ્મરણ કરે છે આપણે જાણે છે એમણે હે ભગવાન આપ પરમ મંગલ સ્વરૂપ છો મહિમ્ન સ્તોતામાં કહેવામાં ભલે બહાર આપનો આચરણ અમંગલ હોય અમંગલ્યમ શીલમ ભગવાન આપનો આચરણ બધી રીતે અમંગલ જ છે ભલે જગત અમંગલ દેખાતો હોય ભલે લોકો અમંગલ દેખાતા હોય અરે આવું તો હોય આ બધા પણ તથા સ્મર્તૃણામ વરદ પરમ મંગલમસી ભલે હું અમંગલ જણાતો હું મંગલ સ્વરૂપ છું આ સર્વ જગત સર્વ વસ્તુ મંગલ સ્વરૂપ છે સર્વ આત્માનમ પશ્યતિ આ સર્વના એ દર્શન કરે છે આનું નામ પૂર્ણ દર્શન હું બ્રહ્મ છું ને બીજા બધા તુચ્છ છે એવું નહીં જે કાંઈ છે એક છે અદ્વિતીય છે એ જ મંગલ છે એ જ પરમ છે અંતેથી વહી પાછું જીવન મુક્તનું વર્ણન એવા શબ્દોમાં કરે છે પછીના વાક્યમાં કહે છે નૈનમ પાપમાં તરતે સર્વમ પાપમાનમ તરતે નૈનમ પાપમાં તપતે સર્વમ પાપમાનમ તપતે વિપાપઃ વિરજઃ अविचिकित्सः ब्राह्मणो भवति ब्राह्मणो भवति आओ ब्राह्मण बने छे ब्रह्म जानादि ब्राह्मण है बधा लोके ब्राह्मण बनवानुं छे भले आपणे ब्राह्मण जाति माटे गमे ती जातनी मान्य तो पण बधाए ब्राह्मण बनवानुं छे जन्म ना जायते शूद्र है जन्मे त्यारे शूद्र आपणे जन्म्या बराबर छे कर्मणा भवति द्विजः कर्म खरीदे द्विज बनीए એમ કરતા કરતા આ પછી છેવટે શું બ્રહ્મ જાનાદિ બ્રાહ્મણ વેદાધ્યાયન વિપ્રસ્યાત બ્રહ્મ જાનાદિ બ્રાહ્મણ છેવટે બ્રહ્મનું જ્ઞાન પ્રાપ્ત કરીને બ્રાહ્મણ બને છે આપણે દરેક બ્રાહ્મણ છીએ આપણા બ્રાહ્મણ પણ આવિર્ભાવ કરો સહ બ્રાહ્મણ ભવતી એ બ્રાહ્મણ બને છે બનતો નથી એ બ્રાહ્મણ છે જ હવે એને જ્ઞાન થયું કે હું બ્રાહ્મણ છું નિત્ય બ્રાહ્મણ છું નૈનમ પાપમાં તરતી સર્વમ પાપમાનમ તરતી આ ધર્મ ને ધર્મ હવે સ્પર્શ કરતા નથી પરંતુ એ બધા પાપને પાર કરી ગયા નૈનમ પાપમાં તપતી સર્વમ પાપમાનમ તપતી આ ધર્મ અધર્મ પુણ્ય પાપ એને કોઈ સંતપ્ત કરતા નથી કારણ કે એ બધાને સંતપ્ત કરે છે બધાને ખાઈ ગયો સર્વમ કર્માખિરમ પાર્થ જ્ઞાને પરિસમાપ્યતે જ્ઞાનાગ્નિ સર્વ કર્માણિ ભસ્મસાત કુરુતે અર્જુન આ જ્ઞાન અગ્નિમાં બધા કર્મ ભસ્મ થઈ ગયા કર્મ જ બિચારા ભસ્મ થઈ ગયા સર્વમ પાપમાનમ તપતી પાપ એને કરવો શું આવે જેમ પેલો બરફ છે અગ્નિ કઈ કરવા જાય તો શું થાય બરફ નું શું થાય અગ્નિ પાસે જતા બિચારો ઓગળી જાય તેવી રીતે પાપ પછી એને કરવા જાય શું ભસ્મ થઈ જાય જ્ઞાનાગ્નિ સર્વકર્માણી ભસ્મસાત કુરુતે અર્જુન હે અર્જુન આ જ્ઞાન રૂપ અગ્નિ સર્વકર્મને ભસ્મસાત કરી નાખે છે
विपाप है विरज है अभिचिकित्स है ब्राह्मण भवति। विपाप है पाप रहित बनो यानी कर्तृ को भोक्तृत्व रहित बनो। विरज है रजस्थी अर्थात कामना थी काम क्रोध से मुक्त बनो। अभिचिकित्स है कोई संशय रहा ना जी। भिद्यते हृदय ग्रंथि छिद्यन्ते सर्व संशयाः क्षीयन्ते चास्य कर्माणि तस्मिन् दृष्टे परावरे। ये पर्ण अवर्ण जो अधिष्ठान से जवा परमात्मा दर्शन थी बधा भिद्यते हृदय ग्रंथि बड़ी ग्रंथियों भिराएगी बधा प्रकार की ग्रंथियों बधा प्रकार का खोटा छालो भिराई गया दूर थी गया। छिद्यन्ते सर्व संशयाः बड़ा संशय छिराई गया। क्षीयन्ते चास्य कर्माणि बधा कर्म बंधन मुक्त थी गया। सह ब्राह्मण भवति आ मनुष्य ब्राह्मण आ એટલે આનો ઉપસંહાર થયો આ શાસ્ત્રની શૈલી છે જીવન મુક્ત એ બ્રાહ્મણ છે બ્રહ્મનિષ્ઠ છે જીવન મુક્ત છે। આ પ્રકારનો ઉપદેશ યાજ્ઞવલ્ક્ય ઋષિએ જનક રાજાને કર્યો। યાદ છે ને જનક રાજાની સભામાં યાજ્ઞવલ્ક્ય ઋષિ આવ્યા એમણે સંકલ્પ કરેલો કે હું કશું બોલીશ નહીં પરંતુ એમણે પૂર્વમાં એ વરદાન આપેલું જનક રાજાને એમની બેની વચ્ચે ક્યારેક અગ્નિહોત્ર વિશેની ચર્ચા થયેલી ત્યારે જનક રાજાના અગ્નિહોત્રના જ્ઞાનથી પ્રભાવિત થયેલા યાજ્ઞવલ્ક્ય જનક રાજાને વરદાન આપેલું કે જે ઈચ્છા થાય માંગી લો। ત્યારે કામ પ્રશ્ન પોતાની ઈચ્છા પ્રમાણે પ્રશ્ન પૂછવાનું વરદાન જનક રાજાએ માંગેલું અને આજે યાજ્ઞવલ્ક્ય આવે ત્યારે પોતાનું વરદાન છે એમણે વટાવ્યું રૂપમાં એ વરદાન માંગ્યું। કેમ જ્યોતિરેમ પુરુષ હે યાજ્ઞવલ્ક્ય ઋષિ કેમ જ્યોતિરેમ પુરુષ હૈ આ પુરુષ કઈ જ્યોતિ વાળો છે અર્થાત કઈ જ્યોતિ થી વ્યવહાર ચાલે છે એનું શું સ્વરૂપ છે આટલો જ પ્રશ્ન પૂછ્યો। વચ્ચે તો પૂછ્યું કતમ એષા આત્મા આત્મા અત્રાયમ આત્મા સ્વયં જ્યોતિર્ભવતી જયારે યાજ્ઞવલ્ક્ય ઋષિ કહ્યું કે ઓહો આ આત્મા એની જ્યોતિ છે। પેલા ભલે કહ્યું કે આદિત્ય ચંદ્રમા વગેરે તો કે નહીં નહીં આ કાર્યકારણ થી વ્યતિરિક્ત આ કાર્યકારણ ચેતનતા પ્રદાન કરનાર આત્મા એ સ્વયં જ્યોતિ છે સ્વયં પ્રકાશ છે એ પોતાના મહિમામાં પ્રકાશ છે અને સમગ્ર જગત પ્રકાશિત કરનાર છે જે અન્ય જે પ્રકાશિત સરળ પ્રકાશિત કરનાર સ્વયં જ્યોતિ છે। એમ કરતા કરતા ખૂબ બધું કહ્યું આત્માના સ્વરૂપનું વિગતવાર વર્ણન થયું સાધનનું વર્ણન થયું કંઈ બાકી રહ્યું નથી। એમાં સ્વપ્નનું દ્રષ્ટાંત આપવામાં આવ્યું સુષુપ્તનું દ્રષ્ટાંત આપવામાં આવ્યું આત્મા આ કાર્યકરણ સંઘાતથી વ્યતિરિક્ત છે આત્મા દેહ નથી ઇન્દ્રિયો નથી એ સ્વપ્નના દ્રષ્ટાંત કહેવામાં આવ્યું કે મૃત્યુ અતિક્રામતી મૃત્યુ રૂપાણી કેવી રીતે આ જયારે જાગ્રત સ્વપ્નમાં જાય ત્યારે આ દેહના જેને દેહના અહમ ભાવનું અતિક્રમણ કરી જાય છે એમ કરીને સ્વપ્નના દ્રષ્ટાંત કહેવામાં આવ્યું કે આત્મા ઇન્દ્રિયા કાર્યકાળ સંઘાત થી રહિત છે અસંગ છે સ્વયં જ્યોતિ છે અત્રાયમ આત્મા સ્વયં જ્યોતિર્ભવતિ આત્મા સ્વયં જ્યોતિ છે એ સ્વપ્ન દ્રષ્ટાંત જણાવવામાં આવ્યું। વળે આત્મા અસંગ છે યત તત્ર પશ્યતિ અનન્વાગતસ્તેન ભવતિ અસંગો હેયમ પુરુષ હૈ જે કે સ્વપ્નમાં જુએ છે જાણે છે પુણ્યમ છે પાપમ દૃષ્ટવા તે પુણ્ય પાપનો દ્રષ્ટા છે એ અનુભવ કરનાર નથી ક્યારે પણ અંતેથી આત્મા અસંગ છે એ ક્યારે પણ લેપાયમાન થતો નથી। આ બધું સ્વપ્નના દ્રષ્ટાંત કહેવામાં આવ્યું સુષુપ્તિનું વર્ણન કરવામાં આવ્યું સુષુપ્તિના દ્રષ્ટાંત કહેવામાં આવ્યું આત્મા કેવો છે તો કે નહીં દ્રષ્ટુ દુષ્ટ હે વિપરી લોકો વિદ્યતે અવિનાશિત્વાત હે જનક હે કે આ દ્રષ્ટા છે એની દ્રષ્ટિનો ક્યારે રૂપ થતો નથી તો એમ ના માને કે સુષુપ્તિની અંદર કોઈ દ્રષ્ટિ નથી એમ ના માનો કે સુષુપ્તિમાં કોઈ જ્ઞાન નથી ચેતનતા નથી આ સ્વયં પ્રકાશ નથી આત્મા સ્વયં પ્રકાશ છે સર્વ અવસ્થામાં પ્રકાશમાન છે સર્વ અવસ્થાને પ્રકાશિત કરનાર છે નતુ તો દ્વિતીય અસ્થિ અન્ય વિભક્તમ યત પશ્ય પરંતુ એનાથી ત્યારે અવિદ્યા જે છે એ અન્ય ઉભી કરનાર અવિદ્યતા ન હોવાના કારણે કોઈ દ્વૈત નથી મારા આત્મા દ્વૈત છે। આમ સુષિપ્તના દ્રષ્ટાંત આત્મા અલુપ્ત દૃક્ષ સ્વરૂપ છે અર્થાત એ નિત્ય જ્ઞાન સ્વરૂપ છે
જે જ્ઞાનનો ક્યારે પણ લોપ ન થાય એવો અવિનાશીત્વાત અવિનાશી છે. આત્મા નિત્ય જ્ઞાન સ્વરૂપ છે. હવે આત્મા ન તો તદ દ્વિતીય અસ્તિ અન્ય વિભક્તમ, કોઈ દ્વિતીય નથી, અન્ય નથી, વિભક્ત નથી, એક છે, અદ્વિતીય છે. સલિલ એકો દ્રષ્ટા, આ સલિલતા સ્વચ્છ છે, એક છે, દ્રષ્ટા છે, જ્ઞાન સ્વરૂપ છે, આમાત્મા અદ્વિતીય છે એ કહેવામાં આવ્યું સુષુપ્તના દ્રષ્ટાંતથી. એશાસ્તે પરમાગતિ, એશાસ્તે પરમા સંપદ, એશોસ્તે પરમ આનંદ. આત્મ આનંદ સ્વરૂપ છે. અસૈવ આનંદસ્ય અન્યાની જીવાની અન્યાની ભૂતાની માત્રા ઉપજીવંતી. અરે આ આનંદ સ્વરૂપ પરમાત્માના એક અંશથી આ સમગ્ર જગતના બધા જ ભૂતો બધા જ પ્રાણીઓ આનંદિત છે. અર્થાત આત્મા આનંદ સ્વરૂપ છે. સુષુપ્તના દ્રષ્ટાંતે ત્રણ વસ્તુ કહેવામાં આવી. આત્મા અદ્વિતીય છે, આત્મા નિત્ય જ્ઞાન સ્વરૂપ છે, આત્મા આનંદ સ્વરૂપ છે. આ દૃષ્ટાંત કયા પછી દાર્ષ્ટાંતનું વર્ણન કરવામાં આવ્યું કે આત્માના સ્વરૂપનું વર્ણન કરવું. આ આત્માનું સ્વરૂપ છે એમ કે છેવટે આત્માના જ્ઞાનનું સાધન વર્ણન કરવામાં આવ્યું. આત્માનું વર્ણન તો થયું જ અને આત્મજ્ઞાનનું પણ વર્ણન થયું. આત્માનમ છે વિજાનીયાત અયમસ્મિતિ પુરુષ કિમ ઇચ્છન કશ્ય કામાય શરીરમ અનુસંજવરેત. કોઈ કામના રહેતી નથી. અથવા અકામાયમાન અકામ નિષ્કામ આપ્તકામ આત્મકામ એમ કરીને આત્માનું આત્મજ્ઞાનનું વર્ણન કરવામાં આવ્યું. અર્થાત જે સ્વપ્ન અને સુષુપ્તના દૃષ્ટાંત કહેવામાં આવ્યું એનું દાષ્ટાંત અર્થાત આત્માનું નિરૂપણ કરવામાં આવ્યું. એશ મહાન અજય આત્મા વગેરે એમ કરીને ભાઈ આત્મ સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું, એનું સાધનનું વર્ણન કરવામાં આવ્યું, સંન્યાસનું વર્ણન કરવામાં આવ્યું એટલે વૈરાગ્યનું વર્ણન, સંન્યાસ વૈરાગ્ય. પુત્રેષણાયા વિત્તેષણાયા લોકેષણાયા વિત્થાય અથવા ભિક્ષાચર્યમ ચરંતી. કેવી રીતે મનુષ્ય ઈષણાથી મુક્ત થવું જોઈએ, જેમનો વિવેક હોવો જોઈએ અને તેને કારણે વૈરાગ્ય હોવો જોઈએ. યજ્ઞ દાને તપસા અનાશકેને બ્રાહ્મણ વિવિધિષંતિ. તો કે યજ્ઞ દાન તપસ્યા વગેરે જે જીવન જીવે છે એનો હેતુ એ જ છે કે અંતઃકરણ શુદ્ધ થાય, મનમાં અંતઃકરણની અંદર આ બ્રહ્મને જાણવાની ઈચ્છા ઉત્પન્ન થાય અને એને કારણે પછી જયારે જ્ઞાન થાય એવું જ્ઞાત્વા મુનિર્ભવતી ત્યારે વાસ્તવિક રીતે મુનિ બને છે. આગળ કહેવામાં આવ્યું કે પાંડિત્યમ નિર્વિદ્ય બાલ્યને તિષ્ઠાસે. બાલ્યમ છે પાંડિત્યમ, પાંડિત્યમ છે નિર્વિદ્ય અથ મુનિ, અમૌનમ છે મૌન છે નિર્વિદ્ય અથ બ્રાહ્મણ. શ્રવણમ મનન નિધિધ્યાસન હવે સાધન કહેવામાં આવે અને છેલ્લે જીવન મુક્તનું વર્ણન કરવામાં આવ્યું. નૈનમ કૃતાકૃતે તપતઃ, આ સર્વ કર્મના બંધન મુક્ત થઈ જાય છે. અવિચિકિત્સ સર્વ સંશય મુક્ત થઈ જાય છે. સર્વ કર્મના બંધન મુક્ત છે, સર્વ ગ્રંથિઓથી મુક્ત છે. યદા સર્વે પ્રમોચ્યંતે કામા યસ્ય હૃદિષ્ઠિતા અથ મર્ત્યો મૃતો ભવતિ અત્ર બ્રહ્મ સમસ્તે. આ રીતે જ્ઞાનને કારણે જ્યારે ઈચ્છાઓ આપોઆપ એનો ત્યાગ કરી જાય છે ત્યારે જે પોતાને મર્ત્ય માનતો હતો એ અમૃત બની જાય છે. કઈ બાકી નથી રાખ્યું. આ પ્રકારે સંપૂર્ણતા બધો જ જે કઈ આવશ્યક છે બધો જ ઉપદેશ કરવામાં આવ્યો. આ બૃહદારણ્યક ઉપનિષદના ચોથા અધ્યાયના ત્રીજા અને ચોથા બ્રાહ્મણની અંદર અને એનો ઉપસંહાર કરવામાં એને છેલ્લે કહેવામાં આવે છે. છેલ્લા વાક્યમાં એશ બ્રહ્મલોક સમ્રાટ એનમ પ્રાપિતો સીતે હોવાચ યાજ્ઞવલ્ક્ય હે. એશ બ્રહ્મલોક સમ્રાટ, હે સમ્રાટ આજ બ્રહ્મૈવ લોકઃ બ્રહ્મલોકઃ, આજ બ્રહ્મલોક છે. મુખ્ય નિરુપચરિતઃ સર્વાત્મભાવલક્ષણઃ આ બ્રહ્મલોક. પેલો બ્રહ્મલોક નહીં, વારંવાર બ્રહ્મલોકની વાત, એટલા એવો શબ્દ એટલા માટે વાપરવામાં આવે છે કે આપણને કે બ્રહ્મલોકનો કોઈ સંસ્કાર નથી. એ જમાનામાં હતા. આપણે અત્યારે વૈકુંઠના સાકેત લોક ગોલોક વગેરેના સંસ્કાર છે, એ જ બ્રહ્મલોક. આ વૈકુંઠ કે કૈલાસ કે સાકેત કે ગોલોક કઈ ત્યાં નથી, એ જ બ્રહ્મલોક.
એ સમ્રાટ આજ બ્રહ્મલોક છે, આજ ગોલોક છે, આજ વૈકુંઠ છે, આજ કૈલાસ છે, આજ સાગેવ છે, કે જે કઈ લોક બીજા કઈ જે હોય એ જ તું છે, એ જ હું છું, એ જ સર્વ છે, એ જ છે, એ જ બ્રહ્મલોક હે સમ્રાટ, એમ પ્રાપિતો છે. અને સર્ટિફિકેટ આપવામાં, પ્રમાણપત્ર આપવામાં આવ્યું, એનમ પ્રાપ્તો છી, હે જનક રાજા તમને આ બ્રહ્મલોક પ્રાપ્ત થઈ ચુક્યો છે. અભયમ વય જનક પ્રાપ્તો છી, આગળ કહેવામાં આવ્યું કે હે જનક, સંક્ષેપમાં કહેવામાં આવ્યું. આ ચોથા અધ્યાયના પહેલા બે બ્રાહ્મણમાં સંક્ષેપમાં જે કહેવામાં આવ્યું, એ ત્રીજા અને ચોથા બ્રાહ્મણ વિસ્તારથી કહેવામાં આવ્યું. આગળ જનક કહેવામાં આવ્યું, અભયમ વય જનક પ્રાપ્તો છી, હે જનક તું અભયને પ્રાપ્ત થયો છે, એનો ઉપસંહાર કરવામાં આવે છે. એરમ બ્રહ્મલોકમ પ્રાપિતોસી, હે સમ્રાટ આપ હવે આ બ્રહ્મલોકને પ્રાપ્ત થયા છો. ઇતિ હોવાચ યાજ્ઞવલ્ક્ય હે, આ પ્રકારે યાજ્ઞવલ્ક્ય કહ્યું અને પોતાના આ ઉપદેશની પરિસમાપ્તિ થઈ. એના ઉત્તરમાં જનક રાજા શું કહ્યું એ પછીના વાક્યમાં કહે છે. સોહમ ભગવતે વિદેહાન દદામિ માં ચાપિ સહદાસ્યાય ઇતિ. સોહમ ભગવતે વિદેહાન દદામિ, હવે નથી કહેતો કે સહસ્રમ દદામિ, હજાર ગાયો નહીં, વિદેહાન દદામિ, આ સમગ્ર વિદેહ દેશના આપી દઉં છું. યેન ત્યજે તત્ ત્યજે, પછી કઈક બાકી રહ્યો આપવાનું શું છે? માં ચાપી સહ દાસ્યાય ઇતિ, અને મારી જાતને પણ આપના દાસ કરવા માટે સમર્પિત કરું છું. નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધા તત્પ્રસાદાત્મ્યાચ્યુત સ્થિતોસ્મિ કૃત સંદેહ કરીશ્ય વચનમ તવ. ભગવાન હવે આપનું કયું કરીશ? આ સારા છે ને, માં ચાપી સહ દાસ્યાય દદામી ઇતિ, હું મારી જાતને સમર્પિત, બસ બીજું શું હોય? એને ત્યજસી તત્ય, જેના વડે ત્યાગ કરવામાં આવ્યો, વિદેહાન દાસ્યામિ, આ વિદેહને હું પ્રદાન દદામિ, તો વિદેહ હું પ્રદાન કરું છું, મારી જાતને હું પ્રદાન કરું છું. આ રીતે જનકે પોતાનું સંપૂર્ણ આત્મનિવેદનમ, તો જ્ઞાનને કારણે આત્મનિવેદન, કારણ કે આ બધાનો કોઈ હિસાબ જ નથી ને આવે. એ છે બ્રહ્મલોક સમ્રાટ એમ પ્રાપ્ત છે. આ બ્રહ્મલોક પ્રાપ્ત તો બીજા વિદેહની શું વસ્તુ? અરે આત્માની આ ઉપાધિ, આત્માની ઉપાધિ આપને, હવે આપના આપના દાસ છે, મારા ઉપાધિને સમર્પિત કરું છું, આપ જે કરવો એ કરો, મને કશાનો કોઈ ઉપયોગ રહ્યો જ નથી. કેમ? બ્રહ્મલોક પ્રાપ્ત થઈ ગયો, અને તે આ બધી વસ્તુઓ તો જ છે. એ યાજ્ઞવલ્કને જોયે છે એવું નથી, પણ આ બતાવે છે કે જનક રાજા હવે એનામાં કેવો વિવેક જાગૃત થયો કે આ કંઈ મને જરૂરી નથી, હોય તો એ ઠીક છે, ના હોય તો એ ઠીક, બધું આપનું જ છે. તે આ તુચકો હોય પણ પછી સાચા અર્થમાં કહે છે, આપણે રોજ રોજ આરતી કરીએ ખરા, આપીને પાછું લઈ લઈએ, ભગવાન લેવા તો પછી ઉભર ભાઈ હજી બહાર છે નહીં, પણ માં ચાપી દાસ્યામી, મારી જાતને પણ સમર્પિત કરું છું. આ રીતે જનક રાજાને યાજ્ઞવલ્ક્યનો સંવાદ છે એ સમાપ્ત થયો, અને બૃહદારણ્યક ઉપનિષદનો ખરેખર ઉપદેશ સમાપ્ત થયો. આ ત્રીજો કાંડ, ત્રીજા અને ચોથા અધ્યાયને બનેલો આજે બીજો કાંડ જેને કહેવાય, એને મુનિકાંડ કહેવામાં આવ્યો, યાજ્ઞવલ્કી કાંડ કહેવામાં આવ્યો, કારણ કે અહીં યાજ્ઞવલ્કી જેનો ઉપદેશ મુખ્ય છે. હજી બીજા બે અધ્યાય બાકી રહ્યા, પાંચમો અને છઠ્ઠો અધ્યાય, અને ખીલ કાંડ ને કહેવાય, ખીલ એટલે બધેલું ઘટેલું, બ્રહ્મ વિદ્યાનો ઉપદેશ નથી. હવે કઈ કરવાનો, ઉપાસનાનો, જે કઈ ખૂટતું વધતું હોય, આ બધો ઉપદેશ છતાં પણ જ્ઞાન ન થયું હોય એનું કારણ શું? તો એ માટે કઈ કરવાની જરૂર છે, કઈ કર્મ કરવાની જરૂર છે, સેવા કરવાની જરૂર છે, ઉપાસનાની જરૂર છે, એ બધો ઉપદેશ કરવામાં આવે છે. એટલે બંને આખો ખીલ કાંડ એટલે કે પાંચમો અને છઠ્ઠો અધ્યાય છે, એના પ્રતિનિધિ રૂપે આપણે એક મંત્ર લીધેલો છે. એની પછીના મંત્રમાં કહે છે, ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. એટલે મંત્ર ક્યાં છે એ તમને ખબર પડે તો, બૃહદારણ્યક ઉપનિષદના પાંચમા અધ્યાયના પહેલા બ્રાહ્મણનો પહેલો મંત્ર, પૂર્ણમદઃ
पूर्णम इदम इन्हीं की व्याख्या करने की जरूरत नहीं। अदह पूर्णम इदम पूर्णम अदह એટલે કે પેલું આત્મતત્વ પૂર્ણ છે, ઇદમ પૂર્ણમ આ જગત પણ પૂર્ણ છે, પૂર્ણ જ છે। જેને આત્મા કહેવામાં આવે છે, હું કહેવામાં આવે પૂર્ણ નો એ પણ પૂર્ણ નો વિલાસ છે। જેને જગત કહેવામાં પૂર્ણ નો આ દ્રષ્ટામાં પૂર્ણ છે, દૃશ્યમાં પૂર્ણ છે। કારણ કે બંનેનો અધિષ્ઠાન જેનો દ્રષ્ટાન દૃશ્ય રૂપી આ તરંગ ઉત્પન્ન થયા એ પૂર્ણ છે। પૂર્ણાત પૂર્ણ મુદચ્યતે, આ પૂર્ણ ની જે લીલા છે કે પૂર્ણ એ દ્રષ્ટા ભાવ ધારણ કર્યો, પૂર્ણ એ દૃશ્ય ભાવ ધારણ કર્યો અને પૂર્ણ પૂર્ણ સાથે લટકા કરી રહ્યું છે। આ પણ પૂર્ણ છે, એ પણ પૂર્ણ છે, હું પૂર્ણ છે। પણ એ પૂર્ણ જાણવું કેમ? પૂર્ણસ્ય પૂર્ણ માદાય, જે વાસ્તવમાં પૂર્ણ છે એના પૂર્ણત્વને જાણીને, આ ઉપાધિમાં અહમભાવને કારણે જે અપૂર્ણતાનો ભ્રમ જન્મ્યો છે, તો ઉપાધિમાંથી અહમભાવ મુક્ત થઈને પોતાના વાસ્તવિક સ્વરૂપના આપણે જયારે સ્વામી બનીએ, પૂર્ણમ એવા અવશિષ્યતે, ત્યારે આ જ્ઞાની મહાપુરુષની દ્રષ્ટિમાં પૂર્ણમ એવા અવશિષ્યતે, પૂર્ણ જ બાકી રહ્યા છે, અર્થાત એક અદ્વિતીય પૂર્ણ જ છે, અન્ય કઈ નથી। ઈશાવાસ્ય ઉપનિષદમાં પણ આ, કારણ કે ઈશાવાસ્ય ઉપનિષદ પણ આ શુક્લ યજુર્વેદ નું ઉપનિષદ છે, બૃહદારણ્યક પણ શુક્લ યજુર્વેદ નું ઉપનિષદ છે, એટલા માટે આ શુક્લ યજુર્વેદના જે ઉપનિષદો છે એના સ્વાધ્યાયના પ્રારંભમાં આ પૂર્ણ બધા મંત્રોનો આપણે પાઠ કરતા હોઈએ છીએ। ઈશાવાસ્યમાં આની વિગતવાર સમજ આપવામાં આવી, બધું વાંચી લેજો, પણ નહીતર આની ચર્ચા પણ થયેલી જ છે બધી પ્રવચનોમાં। પૂર્ણમે અવશિષ્યતે, પૂર્ણ જ આખું ઉપનિષદ આનું જ વસ્તુ છે, બીજું આપણે કહ્યું છું આટલા દિવસમાં, એક જ વસ્તુ કહી એમ। પૂર્ણ તત્વ ગયા પછી થોડી ઉપાસનાની વાત કરે છે, પછીના વાક્યમાં કહે છે, ઓમ ખમ બ્રહ્મ ખમ પુરાણમ વાયુરમ ખમિતે હસ્મ આહ કૌરવ્યાયણી પુત્ર વેદોયમ બ્રાહ્મણઃ વિદુઃ વેદ એનેન યદ વેદિતવ્યમ। ઓમ ખમ બ્રહ્મ, આ બ્રહ્મ ખમ છે, ખમ એટલે આકાશ, અર્થાત બ્રહ્મ આકાશ છે, અવિનાશી છે। આકાશ તો ઉપમા છે, આકાશ બ્રહ્મ ઓમકાર બ્રહ્મ છે, બ્રહ્મ નો તો ઓમકાર પણ થાય, બ્રહ્મ નહીં કરતા ઓમકાર, એટલે આ મંત્રથી કે આ વાક્યથી ઓમકાર નો ઉપદેશ કરવામાં આવે છે। ઓમકાર બ્રહ્મ નામ છે, તેથી એ બ્રહ્મનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે બ્રહ્મનું ધ્યાન કરવું જોઈએ, એ ધ્યાન કરવા માટે કોઈ આલંબન આપણને જોઈએ, ઓમકાર એક આલંબન છે। તો વેદ ની અંદર મુખ્યત્વે આ ઓમકાર નો ઉપદેશ કરવામાં આવ્યો છે। આગળના ઉપનિષદમાં આપણે જોયું, કઠોપનિષદમાં મુંડકોપનિષદમાં એ બધામાં પણ ઓમકાર નો ઉપદેશ કરવામાં આવ્યો, અર્થાત ઓમકાર રૂપી આલંબન થી બ્રહ્મનું પરમાત્માનું ધ્યાન કરવું જોઈએ। ખમ પુરાણમ ખમ વાયુરમ વાયુરમ ખમ ઇતિ, આ ખમ જે છે પુરાણ છે, અર્થાત સનાતન છે, અવિનાશી છે, નિર્વિશેષ છે, ઓમકાર છે, એ જ નિર્વિશેષ બ્રહ્મ છે। વાયુરમ ખમિતિ, તો વાયુ જેમાં રહેલો છે, વાયુ સૂત્ર આત્મા હિરણ્યગર્ભ એ જેમાં રહેલો છે, અવ્યાકૃત અર્થાત સગુણ બ્રહ્મ, ઓમકાર જ અવ્યાકૃત સગુણ બ્રહ્મ છે, ઓમકાર જ નિર્ગુણ કે નિર્વિશેષ બ્રહ્મ છે, ઓમકાર જ સગુણ બ્રહ્મ છે, સવિશેષ બ્રહ્મ છે। એટલા જ માટે જે કઈ ઈચ્છા હોય એ ઓમકારની મદદથી આપણે પ્રાપ્ત કરી શકીએ, આ પ્રકારનો ઉપદેશ ઉપનિષદમાં કરવામાં આવે છે। ઓમકારને તો કેટલું દાન કરવામાં આવ્યું એની પણ ઘણી વાતો થઈ ગઈ, અને ત્યાં પણ કહેવામાં આવ્યું આ મહિમ્ન સ્તોત્રમાં પણ, ત્રયોવૃત્તિ સ્થિસ્રહ, ટૂંકમાં આ ઓમકાર અકાર ઉકાર મકાર એનું અધિષ્ઠાન રૂપ જે છે એ નિર્વિશેષ, તો આ ઓમકાર જયારે સવિશેષ ત્યારે સવિશેષ બ્રહ્મનું આલંબન છે, અને બંને ઓમકારની વચ્ચે જે શાંતિ છે એ નિર્વિશેષ બ્રહ્મનું આલંબન છે, અર્થાત ઓમકાર દ્વારા આપણે નિર્વિશેષ બ્રહ્મનું અનુસંધાન કરી શકીએ, ઓમકાર દ્વારા
सविशेष ब्रह्म अनुसंधान कर सके। आम परमात्मा अनुसंधान करो जीवन में बस, वो परमात्मा तो एवं होने कारण सीधे सीधे अनुसंधान न करिए, माना अपने भगवान नाम अपना राम हो कृष्ण हो शिव हो पुराणों द्वारा बड़ी कथाओं कहते आप राम जी नु कृष्ण भगवान नु शिव जी नु अनुसंधान करता हो तरह वास्तव में परमात्मा नु ब्रह्म नु अनुसंधान है। आ पुराणों द्वारा अपने ब्रह्म नु अनुसंधान करने एक मधुर रीत आप माधुर्य भगवान लीलाओ हो क्रीड़ाओ हो आनंद साथ रस साथ अपने भगवान अनुसंधान कर सकिए। इतना पुराण में कहते विस्तार से कहते उपनिषद में वेद में आगे भाग अंदर ओंकार एवं जार भगवान नाम कहने पी पाषदी राम कहवा कृष्ण कहवा शिव कहवा वगैरह जो बदा नाम से वास्तव में एज अर्थ था अर्थात आ नाम की मदद थी क्या तो प्रतीक रूपे अथवा प्रतिमा रूपे प्रतिमा अर्थात आ प्रतिमा ने अपने भगवान के इतने बेटे ओंकार भगवान छे कि राम नाम ज भगवान छे अथवा प्रतीक अर्थात राम द्वारा अपने रामचंद्र जी नु के परमात्मा अनुसंधान करिए बे रीते क्या तो मूर्ति अपने सामने तो मूर्ति ने भगवान कहिए अथवा मूर्ति द्वारा अपने ईश्वर अनुसंधान करिए तो एम करे तरह प्रतीक कहवाय मूर्ति ने भगवान पूजिए योग्य बराबर है तरह प्रतिमा कहवाय आ बने रीते ओंकार निर्विशेष ने सविशेष परमात्मा अनुसंधान वाला उत्तम साधन है। इतिहास में आ कौरव्यायणी पुत्र है आ कौरव्यायणी पुत्र नाम ऋषि इमने आ प्रकार उपदेश कर वेद ब्राह्मण विदुह वेद आज वेद है वेद नो तो वेद थाय वेद नो तो ज्ञान थाय वेद नो तो उपासना थाय वेद नो तो नाम थाय आज वेद है ब्राह्मण विदुह वेद एने यद वेदितव्य ब्राह्मण अर्थात जे साधको था एमने ओंकार ने मदद थी आ ब्रह्म नु परमात्मा नु ज्ञान प्राप्त करूं ओंकार परमात्मा नु सर्वोत्कृष्ट नाम छे। आ प्रकारे कौरव्यायणी पुत्रे ओंकार नो ब्रह्म रूपे उपदेश करेलो एटला एक प्रतिनिधि रूप अपने लीधो एक वाक्य लीधु कारण के अखिल कांड ने कहवाय पांचवा ने छठा अध्याय नी अंदर अर्थे भिन्न भिन्न प्रकार की उपासना नु ने कर्म नो उपदेश छे जेने कारण आपणे ज्ञान मळे योग्यता प्राप्त करिए अने छेवटे आगळना ब्राह्मणमां आगळना अध्यायमां जे उपदेश करवामां आव्यो ए ज्ञान प्राप्त करी शकीए। आ रीते साधन अने साध्य आ बधानो आ उपनिषदनो उपदेश करवामां आव्यो। बहुडुं बृहद आरण्यक बहुडुं विशाळ उपनिषद छे खूब मोटुं कद छे खूब बधा विषयोनी चर्चा करवामां आवी एमाना केटलाक विषय आपणे पसंद कर्या जो महत्व विषय अपने अपने महत्व थोड़ा रस पड़े एवं हो बहु अघरा न हो मगज न दही न करना होंग न ला देना होथु न दुखाड़ना हो वगैरह कई आप रस छता है जो बदा महत्व विषयों बदा महत्व विषयों ने अपना प्रवचन त्र श्रेणी अंदर त्र प्रवचन श्रेणी में बदा सवेश कर એટલે આવી જાતનું ઉપનિષદનું શ્રવણ કરવું એ તો ભગવાનની કૃપા જ થાય હવે પ્રવચન થવા એ જ ભગવાનની કૃપા જ થાય કારણ કે કોને આવે હવે જાહેરની અંદર હોય આવા ઉપનિષદને આ બધાના આવી જાતના આવી ચર્ચા કરવી એ પ્રકારનો ખરેખર તક પ્રાપ્ત થયું એ જ મારી કૃપા છે હજે ક્યાં થયું બધું ખરેખર ઈશ્વરની કૃપા ગુરુની કૃપા બધી કૃપાઓ જ છે એમાં ઘણા બધા લોકોનો સહકાર પ્રાપ્ત થયો એ પણ મહાન કૃપા છે ઈશ્વરની પ્રેરણા છે તેથી બહુ આનંદની વાત છે સંતોષની વાત છે કે આ બધી કૃપાઓને કારણે બહુ સંતોષજનક રીતે આખું આપણું આ કાર્ય સમાપ્ત થયું અને આ રીતે બૃહદારણ્યક ઉપનિષદની પણ કૃપાથી ઉપનિષદની આ ચર્ચા સમાપ્ત થઈ। ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। शंकरं शंकराचार्यं केशवं बादरायणं
सूत्र भाष्य कृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेद विभागिने व्योमवद्व्याप्त देहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्तिः। हरि ओम। श्री गुरुभ्यो नमः। हरि ओम।